कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्विता च। हे कृष्ण करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तु ते। काञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने। नमस्ते सरस्वती देवीं गौरवाणी विशेषशून्यवादी पाश्चात्य देशधारिणि। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौरभक्तवृन्द। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा। श्रीला प्रभुपाद ने जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। तो आज આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય નંબર 15 જેનું નામ છે પુરુષોત્તમ યોગ અથવા તો સર્વોચ્ચ સુપ્રીમ વ્યક્તિ યોગ। આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કોણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે એની પરિભાષા આપશે, એમનું ધામ ક્યાં આવેલું છે એ આપણને સમજાવશે અને કેવી રીતે આપણે એ ધામમાં પહોંચી જઈએ તો આ પછી મૃત્યુલોકમાં આપણે ફરી પાછા આવવું પડતું નથી એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે। અને સાથે સાથે આ અધ્યાયમાં આપણને કહી શકીએ કે એક રીતે સાયન્ટિફિક રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજ સમજાવશે કે કેવી રીતે આપણી સર્ક્યુલેશન સિસ્ટમ, ડાયજેસ્ટિવ સિસ્ટમ, આપણી નર્વસ સિસ્ટમ બધામાં ભગવાન શ્રી કૃષ્ણનો હાથ છે। ઇવન આ સૃષ્ટિમાં જે બધા આપણે ગ્રહો જોઈએ છીએ, જે ભ્રમણ કક્ષા મારીએ છીએ એ પણ કેવી રીતે રહેલી છે એ પણ ભગવાનની એક શક્તિ છે। આ બધી ચીજો પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતાને આપણને વર્ણવશે। તો હવે આપણે જોઈએ કે આ અધ્યાય આપણે ક્યાંથી શરૂ થયો। તો ગઈકાલના અધ્યાયમાં 14મા અધ્યાયમાં જે છેલ્લો શ્લોક હતો 27મો શ્લોક, એમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, અને હું જ એ નિરાકાર બ્રહ્મનો આશ્રય છું। એટલે કે જે બ્રહ્મ જ્યોતિ છે એનો આશ્રય કોણ છે, એ શેના આધારે છે, એટલે કે એ શક્તિની પાછળ શક્તિમાન કોણ છે કે જે અમત્ર્ય, અવિનાશી તથા શાશ્વત છે અને ચરમ સુખનું સ્વાભાવિક પદ છે। એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના બારામાં આપણને અહીંયા સંક્ષિપ્તમાં બતાવે છે। હવે આનું ડિટેલમાં નોલેજ ભગવાન શ્રી કૃષ્ણ એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર વિશેનું જ્ઞાન આપણને આ 15મા અધ્યાયમાં આપે છે। એટલે કે આ રીતે આપણે કહી શકીએ કે આ શ્લોકમાં જે આપણે શાશ્વત વર્ડ છે એનાથી લઈને આપણે આ ભગવાન શ્રી કૃષ્ણ પોતાના વિષયનું આપણને જ્ઞાન પ્રદાન કરે છે। તો 15મા અધ્યાયના પહેલા શ્લોકમાં જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, એમ કહેવાય છે કે શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે। શાશ્વત એટલે કે શું? પરમાનન્ટ। અને અશ્વત્થ એટલે કે શું? તો કે બનિયાન ટ્રી। અશ્વત્થ વૃક્ષ એટલે કે બનિયાન ટ્રી તારે। હવે આમાં ભગવાન શ્રી કૃષ્ણ એક આપણને ઇમેજિનેશન કરવાનું કહે છે। શું કહે છે શરૂઆતમાં? એમ કહેવાય છે કે, એટલે કે એકચ્યુઅલમાં નથી આવું વૃક્ષ કોઈ, પણ એવું એક વૃક્ષ અશ્વત્થ વૃક્ષ છે કે જે શાશ્વત છે। કેવું છે એ વૃક્ષ? તો કે જેના મૂળ ઉપરની તરફ, આપણે નોર્મલી શું જાણીએ છીએ, બધા વૃક્ષના મૂળિયા ક્યાં હોય? તો કે નીચેની તરફ હોય અને નીચેની તરફ જ એના મૂળિયા આગળ વધતા હોય। પણ આમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એના મૂળિયા ઉપરની તરફ છે અને એ જે મૂળિયા જે છે એ પણ નીચેની તરફ બી વિકસે છે અને ઉપરની તરફ બી વિકસે છે। આપણને આગલા શ્લોકમાં બી સમજાવશે। પછી કહે છે અને શાખાઓ નીચેની તરફ છે। હવે આપણે શું જોઈએ છીએ, જે બધી વૃક્ષના જે શાખાઓ હોય એ મોસ્ટલી આપણે સાઇડ વેઝમાં વધતી હોય, કાં જમણી બાજુ વધે કાં ડાબી બાજુ વધે અને ક્યારેક ક્યારેક એ પછી નમી જાય, એટલે કે નીચેની તરફ બી વધે। તો
તો આવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એની જે બધી શાખાઓ છે, જે વૃક્ષનું મૂળ ઉપરની તરફ છે, એની શાખાઓ બધી નીચેની તરફ વધે છે, એટલે કે સાઇડવેઝ અને નીચેની તરફ એ વધતી જાય છે. તથા તેના પાંદડા વેદ મંત્રો છે, એટલે કે એ વૃક્ષના જે એક એક પાંદડા છે એને ભગવાન શ્રી કૃષ્ણ વેદ મંત્રોની સાથે સરખામણી કરે છે. આપણે જાણીએ છીએ કે આપણા શાસ્ત્રોમાં વેદો, ઉપનિષદ ને બધામાં ઘણા બધા મંત્રોની છે. મને ખબર નથી કેટલા મંત્રો છે, પણ જ્યાં સુધી સાંભળ્યું છે ત્યાં સુધી લાખોની સંખ્યામાં મંત્રો છે. તો એક વૃક્ષમાં પણ આપણે શું છે, ન ગણી શકીએ એટલા બધા પાંદડા હોય. એટલે કે એવી જ રીતે જે દરેકે દરેક પાંદડાને ભગવાન શ્રી કૃષ્ણ વેદ મંત્રોની સાથે સરખાવે છે. પછી કે છે કે જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે, એટલે કે આવા ઉલટા વૃક્ષને જાણે છે, તે વેદોના જ્ઞાતા છે. એટલે કે આ વૃક્ષને જે સમજી જાય છે કે જેના મૂળિયા ઉપરની તરફ છે, જેની ડાળખીઓ નીચેની તરફ વિકસે છે અને એના બધા જે પાંદડા છે એ વેદ મંત્રો છે. એટલે કે આવી રીતે જો કોઈ વૃક્ષને સમજી જાય તો એને વેદોનો પણ એક જ્ઞાતા થઈ જાય છે, વેદોને પણ જાણી લીધેલું છે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમજાવે છે. હવે આના પછી ઉપર જોઈએ તો આવું જે વૃક્ષ જે આપણને કલ્પના કરવાનું કહે છે, એ આપણે ક્યાં કલ્પી શકીએ? આપણે નોર્મલી જો ક્યારેક આપણે નદીના કિનારે ઊભા હોઈએ અને જો નદીનું અથવા એ જળ સમૂહનું પાણી બહુ સ્વચ્છ હોય, એકદમ ક્લિયર હોય, તો એ જે વૃક્ષ આપણે કિનારે ઊભા હોઈએ એનું રિફ્લેક્શન અથવા તો પ્રતિબિંબ પડે આપણે પાણીમાં, અને એ જે પ્રતિબિંબ પડે વૃક્ષનું, એમાં આપણને શું છે, વૃક્ષ ઉલટું ટાઈપનું દેખાય. એટલે કે જે પ્રમાણે ભગવાન કલ્પના કરવાનું કે છે વૃક્ષ, એટલે કે એમ કહેવાય છે કરીને કે છે, એવી ટાઈપનું આપણને એ વૃક્ષનું આપણને પ્રતિબિંબ દેખાય જળમાં, અથવા તો એ પાણીના સમૂહમાં, અથવા તો એ નદીમાં. તો એવી જ રીતે આપણે જોઈએ આગળ કે આ એક ટાઈપનું એવું માની લ્યો વૃક્ષ છે કે ભાઈ આપણને એનું પ્રતિબિંબ આપણને માની લો એવા કોઈ નદીના કિનારે કે જળ સમૂહના કિનારે આપણે ઊભા છીએ અને એ નીચે આપણે પાણીમાં પ્રતિબિંબ જોઈએ છીએ, તો આપણને આવી ટાઈપનું ઉલટું વૃક્ષ દેખાય છે. હવે આ ઉલટા વૃક્ષનો મતલબ શું છે કે ભાઈ આપણે બધા ઉપરથી અહીંયા આવેલા છીએ, આ વૃક્ષમાંથી જ આપણે આવેલા છે, અને આ ભૌતિક દુનિયામાં આપણે કહી શકીએ કે ભાઈ ઉલટા માથે આપણે લટકેલા છીએ અને આપણે ફસાઈ ગયા છીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ આગળ આપણને કહે છે, આ એક ઇમેજિનેશન કરીને બીજા શ્લોકમાં, આ વૃક્ષની શાખાઓ ઉપર તથા નીચે પ્રસરેલી છે, એટલે કે ડાળખીઓ બધી એ ઉપરની તરફ બી પ્રસરે છે અને નીચેની તરફ બી પ્રસરે છે. એનો મતલબ શું કે જેમ આપણે ગઈકાલના અધ્યાયમાં જાણ્યું હતું કે ભાઈ જો આપણે સતોગુણમાં જીવીએ તો આપણો આગલો જન્મ કદાચ ઉપરના લોકમાં થાય, અને જો તમોગુણમાં જીવીએ તો આપણને પશુ યોનિમાં જન્મ મળે છે. એટલે કે એ જે ડાળખીઓનો મતલબ છે ઉપરની તરફ અને નીચેની તરફ જવાનો, કે ભાઈ આપણી પણ એવી રીતે ગતિ થઈ શકે છે. હવે કોઈ પણ વૃક્ષને શોષણ માટે શું જોવે? તડકો જોવે, છાંયો જોવે, પાણી જોવે, પછી આપણને હવા જોવે. તો એવી જ રીતે આ વૃક્ષને પણ પોષણ માટે શું છે, તો કે પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. એટલે કે આવું જે ઉલટું જે વૃક્ષ ભગવાન શ્રી કૃષ્ણ જે કલ્પના કરવાનું કહે છે, એનું પોષણ ક્યાંથી એને મળે છે? તો કે જે પ્રકૃતિના 3 ગુણો જે છે એના દ્વારા. પ્રકૃતિના 3 ગુણો આપણે ગઈકાલના અધ્યાયમાં કવર કર્યા, સતોગુણ, રજોગુણ અને તમોગુણ. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેની ડાળખીઓ ઇન્દ્રિયોના વિષયો છે, એટલે કે એની જે બધી ડાળખીઓ ઉપર એની નીચેની તરફ અને આજુબાજુ જે બધી વિકસે છે, એની બધા આપણા ઇન્દ્રિયોના વિષયો છે. એટલે કે આને આપણે શું સમજવાનું છે? આ ભૌતિક દુનિયામાં આપણે કેટલા બધા આપણે કહીએ ને કે ભાઈ આપણા એટ્રેક્શન્સ હોય છે, મોહિત થવાની ચીજ વસ્તુ હોય છે, જગ્યાઓ હોય છે, માણસો હોય છે. આજે એક ચીજ મેળવવી ન મેળવવી, ત્યાં પછી આપણને બીજી ચીજ મેળવવાની ઈચ્છા થાય છે. એક જણને મળ્યા ન મળ્યા ત્યાંથી આપણને પાછું કોઈ બીજા જણને જોવાની ઈચ્છા થાય. એટલે કે આ બધાની કમ્પેરિઝન ભગવાન શ્રી કૃષ્ણ ડાળીઓને ઇન્દ્રિયોના વિષયો તરીકે ઓળખે છે. કંઈક જોવાની, કંઈક સાંભળવાની, કોઈક જગ્યાએ જવાની, કોઈક જગ્યાને સ્પર્શ કરવાની, કેટલા બધા આપણા ઇન્દ્રિયોના વિષયો હોય છે. પછી કે છે આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે, એટલે નીચેની તરફ, એટલે કે શું? અધોગતિ થાય છે. અને કેવી રીતે અધોગતિ થાય છે? તો કે તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. એટલે કે જેવા જેવા કર્મોમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ, તમોગુણમાં હોઈએ તો આપણે એવા નેગેટિવ કર્મોમાં પ્રવૃત્ત થઈએ, રજોગુણમાં હોઈએ તો આપણે એ રીતે કંઈક ને કંઈક આપણા ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટેના કર્મોમાં આપણે પ્રવૃત્ત થઈએ. એટલે કે આ બધા સકામ કર્મો છે. એટલે કે એનાથી આપણે કાં તો નીચલી યોનિમાં અથવા તો પશુ યોનિમાં, ને એમાં ફરીને ફરીથી આપણે મૃત્યુલોકમાં આવવું પડે છે. અને જો સતોયુગમાં હોઈએ, સતોગુણમાં હોઈએ તો આપણે કદાચ હોઈ શકીએ ઉછલી ગ્રહમાં બી આપણે જઈ શકીએ. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આખા વૃક્ષની કમ્પેરિઝન કરીને આપણને સમજાવે છે આપણું મનુષ્ય જીવન કેવું હોય છે. હવે આ બધું સમજાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે 3જા અને 4થા શ્લોકમાં કહે છે, આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી.
પહેલા જ કહી દીધું હતું કે ભાઈ એમ કહેવાય છે, એટલે કે કલ્પના કરવાનું કે છે. હવે કાલ્પનિક વૃક્ષનું કેવી રીતે બધું ડિસ્ક્રિપ્શન ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવી દીધું. મૂળિયા ઉપરની તરફ નહીં પણ નીચેની તરફ જાય છે, બંને તરફ ડાળખીઓ પણ બંને તરફ વિકસે છે, ઉપરની તરફ નીચેની તરફ, અને જે પાંદડા છે એના બધા વેદ મંત્રો છે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ જે કહે છે કે વાસ્તવિક રૂપ સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. તો આના સંદર્ભમાં શું છે કે ભાઈ આપણને આ જે વાસ્તવિક જગતમાં જે બધું દેખાય છે ને, એ એક જાતનું આપણે કહી શકીએ કે પ્રતિબિંબ જ છે, રિફ્લેક્શન છે. આપણે શું અલગ અલગ ડાળખીઓના એટલે કે ઇન્દ્રિયના વિષયો જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણે બતાવ્યું, આપણે એમાં સુખ ગોતવા જઈએ છીએ કે હું આ મેળવી લઈશ તો મને સુખ મળશે, આ જગ્યાએ જઈશ તો મને ત્યાં શાંતિ મળશે, અથવા તો આ વસ્તુ લઈશ તો મને ઘણો આનંદ મળશે. પણ એ હકીકતમાં આપણને મળતું નથી, કારણ કે આખું આ જે જગત જ છે ને એ એક ટાઈપનું પ્રતિબિંબ છે. આપણે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આખું વર્ણવ્યું એ પ્રમાણે એટલા માટે કહે છે કે કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે. એટલે કે આપણા ઇન્દ્રિય વિષયો છે ને ક્યારેય તૃપ્ત નથી થવાના. એ કંઈક ને કંઈક નવી નવી ડિમાન્ડ આપણી સામે રાખી જ મૂકવાનો છે. એક હજી પૂરી ન થઈ હોય ત્યાં સુધી બીજી આપણી ઈચ્છા પ્રગટી જ રાખવાની છે. એટલે આવી ઈચ્છાઓનો આપણે કોઈ અંત નથી. એની શરૂઆત બી ક્યાંથી થાય છે એ પણ આપણને ખબર પડતી નથી. એટલે કે એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કોઈ પણ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે. અને બીજી રીતે આપણે લઈએ તો કે ભાઈ આ જે સૃષ્ટિ જે છે અથવા તો આ જે ભૌતિક પ્રકૃતિ છે એ ક્યાંથી કેટલા વર્ષો પહેલા અને કેવી રીતે એનું સર્જન થયું એ પણ આપણે સમજી શકતા નથી. કારણ કે એનો આદિ ક્યાં છે, એટલે કે શરૂઆત ક્યાંથી થઈ એ બધું બી કોઈ ચીજ આપણને ખબર નથી આપણને. અને અંત ક્યારે થવાનો છે એ પણ આપણને ખબર નથી. તમે કહેશો કે ડેફિનેટલી જે બ્રહ્માજીનું આયુષ્ય છે એ પ્રમાણે તો અંત થાય, પણ અંત થઈને ફરીથી પાછું પુનઃસર્જન તો થવાનું જ છે આપણે. એટલે કે ફરીથી પાછું પ્રકૃતિનું સર્જન તો થવાનું જ છે. આજે જેમ કે આપણે એક એક્ઝામ્પલ લઈએ, આપણે ઘડિયાળમાં બેટરી હોય છે ને, હવે આપણે એક બેટરી નાખીએ આપણે તો એ જે બેટરીની લાઈફ હોય ત્યાં સુધી આપણી ઘડિયાળ ચાલે. તો એવી જ રીતે માની લો બ્રહ્માજીનું જે આયુષ્ય છે ત્યાં સુધી આપણે આ સૃષ્ટિ ચાલી, પછી બંધ થઈ ગઈ અથવા તો આપણે વિનાશ થઈ ગયો એનો. પણ ફરીથી પાછું પુનઃસર્જન તો થાય ને, જેમાં પાછી આપણે બેટરી ચેન્જ કરીએ તો ઘડિયાળમાં. તો એવી જ રીતે આ સૃષ્ટિ ભલે એનો પ્રલય થાય છે, વિસર્જન થાય છે, ફરીથી પાછું પુનઃસર્જન થાય છે, ફરીથી પાછો વિલયને પ્રલય થાય છે, એટલે કન્ટિન્યુઅસલી ચાલ્યા જ કરે છે. એટલે આપણે સમજી શકતા નથી કે એનો આદિ ક્યાં છે, એટલે ક્યારે ઓરિજિન થયું હશે. બેટરી બદલાવી રાખીએ એ પ્રમાણે આપણી ઘડિયાળ ચાલતી રહીએ, એવી જ રીતે પણ આ સૃષ્ટિનું પ્રલય વિસર્જન ને પુનઃસર્જન થઈ જ રાખે છે. પરંતુ મનુષ્ય સુદૃઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્રો વડે દ્રઢ નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. એટલે કે આપણે શું છે, આપણી પોતાની જાતને આ ભૌતિક પ્રકૃતિથી અળગી કરવાની છે. આપણે જે ભૌતિક પ્રકૃતિના જે બધા ઇન્દ્રિયોના વિષયો છે જે આપણને આકર્ષિત અને મોહિત કરે છે એ બધાથી આપણે પોતાની જાતને અલગ કરવાના છે વિરક્તિના શસ્ત્રો વડે. એટલે કે આપણી પાસે એક જ શસ્ત્ર છે. એ કયું શસ્ત્ર છે તો કે વિરક્તિનું શસ્ત્ર. આપણે કદાચ કોઈકે વાંચ્યું હશે, મહાત્મા ગાંધીએ પણ ભગવદ્ ગીતા ઉપર બહુ મોટું ભાષ્ય લખેલું છે અને એનું નામ છે આપણે અનાસક્તિ યોગ. અને એમાં કહેવામાં આવેલું કે જે આખી જો ભગવદ્ ગીતાને આપણે એક શબ્દમાં વર્ણવી હોય તો એ શું છે તો કે અનાસક્તિ. અનાસક્તિ એટલે કે શું, આપણે વૈરાગ્ય અથવા વિરક્તિ કેળવવાની છે, અથવા તો કોઈ ચીજમાં આપણે આસક્તિ નથી રાખવાની, કોઈ ચીજથી મોહિત નથી થવાનું. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીંયા કહે છે કે દરેક મનુષ્યએ પોતાના સુદૃઢ મૂળ વાળા વૃક્ષ, એટલે કે આપણું આ જે વૃક્ષ જે છે, જે ભગવાને કલ્પના કરવાનું કીધું, બહુ સ્ટ્રોંગ મૂળ વાળું છે. જેમ કોઈ પણ વૃક્ષ માની લો ઘણા વર્ષો જૂનું વૃક્ષ હોય તો એના મૂળિયા કેટલા સ્ટ્રોંગ હોય, એનું થડ કેટલું સ્ટ્રોંગ હોય. આપણે એવી જ રીતે આનો તો આદિ જ નથી, ક્યાં છે આપણને ખબર જ નથી. એટલે કેટલા વર્ષોના વર્ષો, અબજો વર્ષોથી ચાલ્યા આવતું હશે. એટલે કે આ એકદમ સ્ટ્રોંગ મૂળ વાળું છે. પણ મનુષ્ય એને એનાથી વિરક્તિના શસ્ત્રો વડે એનાથી એને કાપી નાખવાનું છે. એટલે કે આપણે એનાથી અળગું થવાનું છે, વિરક્તિ કેળવવાની છે આપણે. અને એ કર્યા પછી હવે કરવાનું શું આપણે તો કેટલા માટે કે છે, ત્યાર પછી તેણે એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહે નહીં, અને ત્યાં તેણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે, તેમજ વિસ્તાર પણ થાય છે, એક્સપેન્શન પણ થાય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને ભૌતિક દુનિયાથી આપણે જો વિરક્તિ કેળવી લઈએ તો વિરક્તિ કેળવીને પછી આપણે કરવું શું, એટલે કે આપણા જીવનનો આપણને ધ્યેય બતાવે છે, આપણા જીવનનું લક્ષ્ય બતાવે છે કે આ મનુષ્ય જીવન આપણે પ્રાપ્ત કરીને કરવાનું છે શું. આ મોજ શોખ જ માણવાના છે શું, ખાઓ પીઓ અને મોજ કરવી જ કરવાનું છે શું.
તો કે ના, ડેફિનેટલી જરાય નહીં. સૌથી પહેલા તો આપણે આ વિરક્તિના શસ્ત્ર વડે આપણે એનાથી અળગું થવાનું છે. અને અળગું થઈને આપણે શું એવા સ્થાનની શોધ કરવાની છે કે જ્યાં જઈએ પછી ફરીથી આપણે આ મૃત્યુલોકમાં જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં ફસાવવું ન પડે. અને ઈ ધામમાં જઈને પછી આપણે ભગવાનનું શરણ લઈને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવાનું છે કે જે આ બધી સૃષ્ટિના આરંભકાળ પોતે લે સ્રષ્ટા પણ ઈ છે અને એના દ્વારા જ બધી સૃષ્ટિનો વિસ્તાર બી થાય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણા જીવનનું લક્ષ્ય બતાવે છે કે મનુષ્ય જીવનનું લક્ષ્ય શું હોવું જોઈએ. તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની પ્રાપ્તિ, ભગવાનના ધામમાં જવું અને આ મૃત્યુલોકથી છુટકારો મેળવવાનો, કે ફરીથી કરીને આ બધી તકલીફો આપણે ભોગવવી ન પડે. હવે આના સંદર્ભમાં આપણે જોઈએ કે આપણે આ જે ભૌતિક દુનિયામાં આવી તો ગયા છે, હવે આ જે છે આપણે ભગવાનના ધામમાં પહોંચવાનું છે, એટલે કે આપણને લક્ષ્ય બી મળી ગયું. હવે આ ભૌતિક દુનિયાને આપણે કેવી રીતે યુઝ કરવાની છે, તો કે આપણે એક એને મીડિયેટર તરીકે યુઝ કરવાની છે. આપણે આ ભવસાગરને પાર કરવાનો છે આપણે, એટલે કે આપણે આ ભૌતિક દુનિયાથી અને ભગવાનના ધામ સુધી એક પુલ બનાવવાનો છે આપણે, અને એ પુલ રૂપી આપણે પાર કરીને ભગવાનના ધામમાં પૂછવાનું છે. તો એ પુલ કેવી રીતે બનેલો, તો કે ભક્તિ દ્વારા એ પુલ બનાવી શકીએ આપણે. અને એ પુલને આપણે સરસ રીતે આપણે કે બ્રિજને પાર કરીને ભૌતિક એટલે કે આ ભવસાગરને આપણે પાર કરીને એને ઓળંગી જવાનો છે અને ભગવાનના ધામમાં પહોંચવાનું છે. આ રીતે આપણે સમજી શકીએ છીએ કે આપણા જીવનનું લક્ષ્ય આપણે કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ છીએ. લક્ષ્ય તો બતાવી દીધું, હવે લક્ષ્યને કેવી રીતે પ્રાપ્ત કરવું એ પણ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે આપણને. એટલા માટે પછી હવે કે છે આપણે કે ભાઈ આપણે જે ભગવાનના ધામમાં પહોંચવું છે, એટલે કે આપણે શું કેવી એના ધામ વિશે થોડી ઘણી જાણકારી મેળવવી જોઈએ કે નહીં. આજે માની લો આપણે એક જગ્યાએ રહેતા હોઈએ, હવે આપણે ક્યારેક ઘર બદલવાનો સવાલ આવે અને આપણે ઘર ગોતીએ તો આપણે કેટલું બધું સર્ચ કરીએ છીએ, રિસર્ચ કરીએ છીએ કે જોગ્રાફિકલ લોકેશન ક્યાં છે, આજુબાજુમાં માર્કેટ છે કે નહીં, સ્કૂલ કેટલી દૂર છે, ઓફિસ કેટલી દૂર છે, મલ્ટીપ્લેક્સ કેટલા દૂર છે, બગીચા કેટલા દૂર છે, મંદિર આજુબાજુમાં કોઈ છે કે નહીં, કેટલું બધું આપણે સર્ચ રિસર્ચ કરીએ છીએ. તો એવી જ રીતે જે આપણે ભગવાનના ધામમાં પહોંચવાનું જે છે, એટલે કે આધ્યાત્મિક વિશ્વ અને ભૌતિક જગતમાં જેમાં આપણે રહીએ છીએ અત્યારે, આપણે આપણું ઘર ચેન્જ કરવાનું છે. હવે આપણે ભગવાનના ધામમાં પહોંચવાનું છે, આ ભૌતિક દુનિયામાંથી ત્યાં, એટલે કે ત્યાં શું ચીજ છે એ પણ આપણે જાણી લઈએ. તો બંનેને આપણે કમ્પેરિઝન જોઈએ કે આધ્યાત્મિક વિશ્વ એટલે કે ભગવાનનું ધામ અને આ ભૌતિક જગત જેમાં આપણે રહીએ છીએ. તો કે આધ્યાત્મિક વિશ્વ છે કાયમી છે અને આ ભૌતિક જગત છે આપણે વાસ્તવિક છે, દેખાય છે આપણને, ફિઝિકલ એક્ઝિસ્ટન્સ છે, એના અગેન્સ્ટમાં આપણને આધ્યાત્મિક વિશ્વ દેખાતું નથી, પણ એ કાયમી છે, પરમાનન્ટ છે. અને આ આપણે અસ્થાયી છે, આનો નાશ થશે, ફરીથી પાછું પુનઃસર્જન થશે. અને આધ્યાત્મિક વિશ્વમાં સાચો પ્રેમ છે, અને અહીંયા આપણે કહી શકીએ કે ખાલી વાસના છે આપણે. અને ડેફિનેટલી આધ્યાત્મિક વિશ્વમાં સાચું સુખ બી છે. અહીંયા આપણે ખાલી કામ ચલાવ સુખ છે, જ્યાં સુધી મતલબ હોય ત્યાં સુધી ઠીક છે, નો મતલબ હોય તો કાંઈ નહીં. સંબંધો પણ એવા જ છે, એટલે કે આધ્યાત્મિક વિશ્વમાં સાચા સંબંધો છે, પણ ભૌતિક જગતમાં આપણા કામ ચલાવ સંબંધો છે. અને આધ્યાત્મિક વિશ્વમાં કોઈ ઉદાસ નથી, કારણ કે પરમેશ્વરને સાથે છે, ઉદાસીનો તો કોઈ સવાલ જ નથી આપણે. પણ આ ભૌતિક જગતમાં આપણે હંમેશા કંઈક ને કંઈક આપણે તકલીફમાં, દુઃખમાં, પીડામાં કે એમાં જ આપણે રહીએ છીએ. ટેમ્પરરી સુખ અને આનંદ મળે છે, ફરીથી પાછી કંઈક ને કંઈક એવી ઈચ્છા પ્રગટે છે, નથી થતી એટલે પાછા આપણે ઉદાસ થઈ જઈએ છીએ. અને આધ્યાત્મિક વિશ્વમાં 4 વાસ્તવિક સમસ્યાનો ગેરહાજર છે. 4 વાસ્તવિક સમસ્યા કી તો કે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ. અને અહીંયા ડેફિનેટલી આપણે આ જગતમાં મૃત્યુલોકમાં 4 વાસ્તવિક સમસ્યા હાજર રહેલી જ છે. હવે તમે કહેશો કે આ કેવી રીતે આપણે સમજવું કે આ ભૌતિક જગતમાં આ કામ ચલાવ સુખ, સંબંધો, ઉદાસી, વાસના ને બધું રહેલું છે, અને ભૌતિક જગતમાં સાચો સુખ, પ્રેમ, આનંદ, સંબંધો બધા રહેલા છે. તો આના સંદર્ભમાં છે ને આપણે 2 સ્ટોરી લઈએ આપણે. એમાંથી એક સ્ટોરી આજે આપણને સવારના પૂરમાં રાજેન્દ્ર પ્રભુજી આપણને સંભળાવી. તો જે લોકો જ્યારે શ્લોકા પઠન અને અનુવાદ ટાઈમે પ્રેઝન્ટ હતા, તો એમાંથી જો કોઈ ભક્ત આપણને ફરીથી સંભળાવે સ્ટોરી તો સારું રહેશે, કારણ કે રાજેન્દ્ર પ્રભુજીએ કીધું હતું કે બીજા ભક્તોને પણ ચાન્સ મળવો જોઈએ. તો કોઈ લેશે ઇનિશિયેટિવ? નહીં તો પછી હું લઈશ. હરે કૃષ્ણ. પ્રદીપ પ્રભુજી આપ રેડી હતા? દીપ્તિ માતાજી આપ બી હતા? પ્રભુ આપ જ સંભળાવો, સારું પડશે. ઓકે, બીજા કોઈ જો ચાન્સ લેવા માંગતા હોય તો લઈ શકે છે. ઓકે, ચાલો. તો પેલા આપણે જે પ્રમાણે રાજેન્દ્ર પ્રભુજી આપણને સવારના પૂરમાં એક સ્ટોરી સંભળાવી, અને એ આપણે કહી શકીએ કે અત્યાર સુધીમાં જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને પહેલા, બીજા અને ત્રીજા શ્લોકમાં જે કાલ્પનિક વૃક્ષની બધું જે વર્ણવ્યું ને,
એના સંદર્ભમાં બી આપણે કનેક્ટ કરી શકીએ અને અત્યાર સુધીમાં જે આપણે સમરાઇઝ કરેલું છે બે વિશ્વ વચ્ચેનું કમ્પેરિઝન, એના સંદર્ભમાં બી આપણે એ વાર્તાને જોડી શકીએ. અને એ વાર્તા આપણે શું છે, રાજેન્દ્ર પ્રભુજી સવારના પૂરમાં 7 થી 7:30 જે બોમ્બેમાં રહીએ છીએ, જૂ મંદિર જે છે ત્યાં એના ઇસ્કોનના પ્રભુજી ટીવીમાં દરેક સવારના 7 થી 7:30 આ સ્ટોરીને બધું કહે છે. અલગ અલગ ભગવદ્ ગીતાના અધ્યાય અથવા તો અલગ અલગ ભગવદ્ ગીતાના શ્લોકના સંદર્ભમાં એવી કંઈક ને કંઈક સ્ટોરી આપીને સમજાવવાની કોશિશ કરે છે. તો આપણે ચાલો એ પણ સ્ટોરી લઈ લઈએ અત્યારે. તો જે પ્રમાણે રાજેન્દ્ર પ્રભુજીએ વર્ણવ્યું એ પ્રમાણે એક રાજા હતા અને એનું બહુ સુખી રાજ્ય હતું અને બહુ પોતે બધી રીતે સર્વસંપન્ન હતા અને પ્રજા બી ઘણી સુખી હતી. હવે એમને એક રાણી હતી અને એ રાણીનો શું સ્વભાવ હતો કે બી એમને ઘરેણાનો બહુ શોખ હતો અને એ પણ સોનાના ઘરેણાને બધાનો. એટલે કે જ્યાં હોય જ્યારે હોય મોકો મળે અથવા ચાન્સ મળે ત્યારે સોનાના ઘડા બનાવીને પોતાની પાસે રાખતી અને એનો પહેરવાનો એને શોખ હતો. હવે એક દિવસ થાય છે શું કે ભાઈ આપણે બધી જગ્યાએ રાજ્યમાં બધા વાંદરા અને પશુઓને બધા બી હોય તમારે. તો એ વાંદરા લોકો શું છે, એક દિવસ એ મહેલમાં ક્યાંક આવે છે, પ્રવેશે છે અને એ રાણીના જે બધા ઘરેણા હતા એ ઉપાડીને આખી પોટલી ઉપાડીને લઈ જાય છે. હવે વાંદરાનો સ્વભાવ તો શું હોય, ચંચળ હોય. પોટલી ખોલીને જે જોવે કંઈક ને કંઈક બધે વેર વિખેરને બધું કરી નાખે. એટલે એ લોકો શું કરે છે, અને બીજો વાંદરાનો સ્વભાવ શું હોય કે એક ડાળીથી બીજી ડાળખી ઉપર આપણે કૂદે રાખવાનું. એટલે કે એ રીતે પોટલી ખોલી અને બધું જોવે છે, બધા ઘરેણા ને બધું. એટલે પછી વાંદરા લોકો એના નીચે પ્રમાણે એક ડાળખીથી બીજા ડાળખી ઉપર કૂદે રાખે છે અને એવી રીતે ઘરેણા બધા અલગ અલગ ઝાડમાં અલગ અલગ ડાળખીઓમાં બધા એ લોકો વેર વિખેર કરી નાખે છે. અલગ અલગ જગ્યાએ બધા લટકેલા એવી રીતે હોય છે. હવે બનવા જો થાય છે શું કે ઈ ઝાડની નીચે જ એક સરસ મજાનું પાણીનું સમૂહ હતું. જે પ્રમાણે આપણે કલ્પના કરી ને કે આપણે નદીના કિનારે ઉભા હોઈએ ઝાડની નીચે અને એનું પ્રતિબિંબ આપણે જોઈએ તો આપણને ઉલટું દેખાય ને, તો એવી જ રીતે એ ઝાડનું પ્રતિબિંબ છે ને એ પાણીમાં પડતું હતું અને એમાં બધું ઉલટું દેખાતું હતું. એટલે કે એ પાણીના પ્રતિબિંબની સાથે સાથે એ બધા ઘરેણા બી જેમ ડાળખી ઉપર લટકેલા હોય ને એવી રીતે પાણીમાં દેખાતા હતા. હવે રાજાને ખબર પડે છે કે આવી રીતે વાંદરા લોકો બધા ઘરેણા લઈ ગયા છે અને બધા ઘરેણા ગાયબ થઈ ગયા છે. એના સૈનિકોને બોલાવે છે અને કહે છે કે ભાઈ તમે ગમે તેમ કરીને એ ઘરેણા ગોતીને પાછા લઈ આવો, કારણ કે મારી રાણી બહુ ઉદાસ છે. જેમ આપણે શું અહીંયા જોયું ને, ભૌતિક દુનિયામાં શું છે, ઉદાસી હોય છે. ઘરેણા મળ્યા તો ખુશી થાય, ઘરેણા વયા ગયા ચોરાઈ ગયા તો ઉદાસ થઈ ગઈ. એટલે કે એની રાણી બહુ ઉદાસીન છે. હવે રાણી ઉદાસ હોય આપણે જાણી શકીએ છીએ કે ભાઈ રાજાની બી અવસ્થા કેવી હોય. આપણે ઘરમાં ક્યારેક અંદર આપણે ઘૂસીએ ઓફિસેથી આવીને અને આપણે જોઈએ કે ભાઈ આપણા હોમ મિનિસ્ટરનું મોઢું ચડેલું હોય, આપણું પણ હાલત કેવી થાય આપણે. એટલે આ બધા આપણે જાણીએ છીએ. તો એવી જ રીતે પણ રાજા પણ ઉદાસ થાય છે. એટલે કે સૈનિકોને બોલાવે છે કે ભાઈ તમે ઘરેણા ગોતીને લાવો. હવે સૈનિકો આખું રાજ્ય ખોદી વળે છે પણ ક્યાંય દેખાતા નથી અને પછી અંતે પાછા ત્યારે અહીંયા આવે છે. હવે ત્યાં એ લોકો શું જોવે છે કે ભાઈ નદીના કિનારે બધા ઘરેણાનો એને પ્રતિબિંબ પડેલું દેખાય છે. એટલે એ લોકો એમાં કૂદકો મારે છે કે ચાલો એમાં મને ઘરેણા મળી જશે, પણ એમાં પણ ઘરેણા મળતા નથી. ત્યાં શું થાય છે, એક સરસ મજાનો જ્ઞાની સાધુ સંત પુરુષ આવે છે અને એ શું કહે છે બધા સિપાહીઓને કે ભાઈ આ ઘરેણા પાણીમાં નથી, એમાં તો ખાલી પ્રતિબિંબ પડી રહ્યું છે. તમે જરાક ઉપર તો જોવો, તમારી નજર તો ઉપર નાખો જરાક કે જુઓ ઉપરમાં ડાળીઓમાં કેવા બધા ઘરેણા લટકેલા છે આપણે. એટલે કે શું આપણે આનો કહેવાનો આખો ભાવાર્થ શું છે, અને પછી લોકોની ત્યાં ઘરેણા દેખાય છે લઈને પછી પાછી રાણીને આપે છે ને એવી રીતે. એટલે કે આખો આ સ્ટોરીનો ભાવાર્થ શું આપણે કે આપણે આ જગતમાં રહીને ભૌતિક જગતમાં આપણે આવા બધા પ્રતિબિંબોમાં આપણે આપણું સુખ અને આનંદ ગોતીએ છીએ, પણ આપણી નજર આપણે પરમેશ્વર તરફ આપણે ઉપર નથી કરતા, એના તરફ ધ્યાન નથી માંડતા. આપણને એ તરફ ધ્યાન આપણું જાતું જ નથી કે ભાઈ સાચું સુખ તો ત્યાં છે, ઘરેણા તો ત્યાં ઉપર પડેલા છે, બધા સાચો આનંદ તો ત્યાં છે. પણ આપણે અહીંયા બધામાં ડાળખીઓ અને જે આપણા ઇન્દ્રિય વિષયો જે ભગવાન શ્રી કૃષ્ણએ કીધું આપણે એમાં આપણે સુખ અને આનંદ ગોતીએ છીએ. એ મળવાનું જ નથી આપણને ક્યારેય. એ એક જાતનો ભ્રમ જ છે. ઘણા લોકો એમ કે છે ને કે આ જગત મિથ્યા છે. એકચ્યુઅલી એનો ભાવાર્થ શું છે? જગત મિથ્યા જરાય નથી. ભગવાને રચેલું છે, જગત તો સાચું જ છે, પણ આપણે એમાં ખોટો સુખ અને આનંદ ગોતીએ છીએ અને એમાંથી જયારે પાછા પડીએ છીએ એટલે જેમ હારેલો માણસ હોય ને એ બધું ખોટું છે, એ બધું આમ છે, જેમ ઓલો છે ને શિયાળ કઈ કહેવત છે ને અંગુર ખાટી છે એવી ટાઈપનો. એટલે કે એવો અનુભવ થાય છે એટલે કે છે જગત મિથ્યા છે. જગત તો સાચું જ છે પણ આપણે ખોટી રીતે એમાં આનંદ અને
આપણે સુખ ગોતીએ છીએ, એટલે આપણને લાગે છે અને કહીએ છીએ કે ભાઈ આ જગત મિથ્યા છે. આપણે હવે હજી એક બીજી સ્ટોરી લઈ લઈએ કે ભાઈ આમાં સંદર્ભમાં જ આપણે માની લો એક નાનું બાળક છે. આપણે હવે નાનું બાળક આપણે હોસ્પિટલથી હજી ઘરમાં આવ્યું છે અને માની લો થોડા સમય પછી ચાલતા શીખ્યું. હવે જેવું ચાલતા શીખે છે ત્યારે શું છે, એના મા બાપ એને આંગળી પકડીને એને બગીચામાં ફરવા લઈ જાય છે. ત્યારે બાળક શું છે, સરસ મજાનું આંગળી પકડેલું છે અને મા બાપ પણ બહુ કાળજી રાખે છે કે ભાઈ મારા છોકરાની આંગળી ન છૂટે, નહીં તો ક્યાંક આડું ઉડું થઈ જાય. હવે એ બાળક પછી આસ્તે આસ્તે થોડુંક મોટું થાય છે. હવે મોટું થાય છે એટલે પછી હજી માની લો બાળક મા બાપની સાથે સાથે જાય છે, પણ હવે આંગળી છૂટી બૂટી જાય તો કઈ એટલું કોઈ કેર કરતું નથી અને ક્યારેક જરૂર હોય તો પાછી ફરીથી આંગળી બી પકડી લે છે એ લોકો. એટલે કે થોડુંક મોટું થાય એટલે કે એકબીજાની હવે એને જરૂરત નથી, કેર નથી. હવે બાળક ઓર મોટું થયું, માની લો આપણે કિશોર થઈ ગયો, હવે 15-16 વર્ષનો કેમ થઈ ગયો હોય, હવે મા બાપની સાથે જાય છે તો એને હવે જરાય આંગળી પકડવાની જરૂર નથી, ખાલી એમને બસ સાથે સાથે ચાલતો હોય કે એવી રીતે હોય. અને હવે જરાક મોટું થાય ને તો મા બાપની પણ એને જરૂર નથી કે મમ્મી પપ્પા હવે મને તમારી સાથે જતા શરમ આવે છે, હું એકલો વહી જઈશ, તમારે જાવ હોય તમે જાઓ, હું મારા ફ્રેન્ડ લોકોને નિહારે વયો જઈશ. એટલે કે એ રીતે અલગ થઈ ગયા, ના કોઈને કોઈની જરૂર છે આપણે. હવે એ માની લો એ જ આપણે છોકરાના પછી હવે ઓર મોટો થાય છે અને હવે લગ્ન થવાના છે, વિવાહ થવાના છે. માની લો કોઈની સાથે સગપણ નક્કી થયું, ત્યારે શું છે, એનું જેની સાથે સગપણ નક્કી થયું ત્યારે બંને હાથમાં હાથ નાખીને બગીચામાં સાથે ફરે છે. પેલા મા બાપનો હાથ હતો, હવે એમના જેમની સાથે સગપણ થવાનું છે એનો હાથ આવી ગયો. હવે આગળ જતા જતા માની લો એક કાંટો દેખાય છે, ત્યારે કાંટો દેખાય છે ત્યારે ઓલો શું કે છે, ઊભી રહે. પોતે આગળ જાય છે, કાંટો કાઢે છે, બાજુમાં મૂકે છે ને પછી પાછા હાથમાં હાથ નાખીને આગળ જાય છે. હવે લગ્ન થઈ જાય છે, માની લો 2, 5, 10 વર્ષ થયા, પાછા ફરીથી બગીચામાં આવે છે. હવે શું છે, હાથમાં હાથ નથી પણ સાથે ચાલે છે. કાંટો આગળ દેખાય છે, પતિ કાંઈ બોલતો નથી, કારણ કે હવે છોકરા છોકરી નથી, લગ્ન થઈ ગયા એટલે કે પતિ કહું છું, પતિ કાંઈ બોલતા નથી, ખાલી મનમાં ને મનમાં વિચારે છે કે જોઈએ, એટલે પોતે નીકળે છે. બરાબર, ઠીક છે, શીખે છે ભાઈ સામે કાંટો પડ્યો છે, જોઈને ચાલજે, બસ એટલું કહીને પોતે બંને આગળ વધી જાય છે. હવે એ જ દંપતી થોડા વયોવૃદ્ધ થાય છે, માની લો ઓર 10, 15, 20 વર્ષ ગયા અને જરાક બુઢા થઈ ગયા ત્યારે ફરી પાછા બગીચામાં આવે છે. ત્યારે શું, ત્યારે તો હાથમાં હાથ બી નથી, પગલા બી સાથે સાથે નથી ચાલતા, પુરુષ આગળ ચાલે છે, સ્ત્રી પાછળ ચાલે છે. અને એ જ કાંટો દેખાય છે ત્યારે મનમાં ને મનમાં હસે છે અને પોતે આગળ નીકળી જાય છે. અને સ્ત્રીનો કાંટો ઉપર પગ પડે છે, આઉચ કરીને નીચે બેસી જાય છે. ત્યારે શું, દેખાતું નથી, પાર્કમાં કાંટો જોઈને કાંટા સિવાય બીજું શું મળે, જોઈને નથી ચલાતું, ધ્યાનથી નથી ચલાતું, આટલા બધા પેલા તો ટેપડા મારે છે અને પછી એને ઊભી કરે છે અને પાછી પોતે આગળ નીકળી જાય છે. અને હવે પછી પાછો માની લો હજે થોડો વખત જાય છે, હવે બેમાંથી એક જણ નથી, પણ શું છે, એના દીકરાના દીકરા આવી ગયા છે, દીકરાને ત્યાં દીકરા આવી ગયા છે. એટલે કે હવે એ નાના બાળકની આંગળી પકડીને ચાલે છે એ જ માણસ. પહેલા એ પોતાના પુત્ર કે પુત્રીની આંગળી પકડતા હતા, એનું રક્ષણ કરતા હતા. હવે એ જ એના પુત્રનો પુત્ર જે આવી ગયો, એ એના આવા બુઢા મા બાપનું રક્ષણ કરે છે અને એ પ્રમાણે સાથે ચાલે છે. એટલે કે તમે જોઈ શકો છો, આપણે આખો સ્ટોરી લેવાનો તાત્પર્ય શું છે કે ભાઈ આપણે કહીએ છીએ કે સાચો પ્રેમ છે. જો સાચો પ્રેમ હોય પતિ પત્ની વચ્ચે, બધા વચ્ચે, તો એ આજીવન કેમ નથી રહેતો? કેમ બિહેવિયર ચેન્જ થાય છે? શું કામ ચેન્જ થાય છે? પેલા હાથમાં હાથ, પછી સાથે ચાલે છે, પછી એ પણ નહીં. એટલે કે સાચો પ્રેમ છે નહીં, એક જાતની વાસના જ આપણે કહી શકીએ. અને આપણે કહીએ છીએ સાચું સુખ, એટલે કે ભાઈ મળી લો મા બાપને, છોકરાને બધામાં સાચું સુખ મળે છે, પોતાના સંતાનમાં છે શું? ટાઈમ છે, જરૂરત છે ને ત્યાં સુધી ચાલે છે બંને સાથે. પછી મા બાપે અલગ પડી જાય છે, છોકરા બી અલગ પડી જાય છે. એટલે આપણે કહી શકીએ કે સાચું સુખ બી અહીંયા આ જગતમાં છે નહીં આપણે. અને સાચા સંબંધો, એ સાચા સંબંધ બી છે શું આપણે? જ્યાં સુધી હોય કામ ઠીક છે, બરાબર છે, ઓકે. કામ ન હોય પછી તું તારા રસ્તે, હું મારા રસ્તે. એટલે કે ટૂંકમાં શું છે, આ બધી ચીજો આપણે બે સ્ટોરી લીધી સમજવા માટે કે આપણે બી કેવી રીતે આપણા સુખ, શાંતિ, સંબંધો અને બધું આપણે પ્રેમ કેળવાયેલું છે કે જે આપણે ભૌતિક દુનિયામાં અને વાસ્તવિક આધ્યાત્મિક જગતમાં શું છે ફરક. ત્યારે બધી ચીજો છે ને સાચા રૂપમાં છે. આપણે ગમે તે કરીએ, ભગવાન આપણો કોઈ દી સાથ છોડે છે? આપણા હૃદયમાં સાચે જ છે ને, અને પ્રેમ રાખે છે હંમેશા. આ જ અધ્યાયમાં આ જ એક શ્લોક દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો પ્રેમ એના બધાના જીવ પ્રત્યે કેવો સરસ પ્રેમ બતાવે છે એ આપણે જાણશું.
અને એકવાર એના ધામમાં પહોંચ્યા પછી આપણને સાચું સુખ મળે છે. અને ડેફિનેટલી આપણો સંબંધ એની સાથે જ છે. જેમ આપણે ગઈકાલના અધ્યાયમાં બી જાણ્યો, ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, હું બધાનો જનક પ્રદાતા બીજ રોપું છું અને આ ભૌતિક પ્રકૃતિમાં અને આપણે સોંપું છું. એટલે કે આપણે એમના અંશ છીએ આપણે, અને સાચો સંબંધ આપણો જીવાત્મા તરીકે એમની સાથે જ બંધાયેલો છે આપણે. અને ડેફિનેટલી એકવાર જો આપણને એનો આપણે સાનિધ્ય મળી જાય તો કોઈ જાતની કોઈ ઉદાસી આપણને રહેતી જ નથી. એટલે કે આ બધી ચીજો આપણને આધ્યાત્મિક જગતમાં જ મળે છે. ભૌતિક જગતમાં આપણે કહી શકીએ કે ટેમ્પરરી છે, આપણા મતલબ માટે છે, આપણા સ્વાર્થ માટે છે, અને આપણા કોઈક ને કોઈક એવા કામ ચલાવ આપણા હોય છે ત્યાં પૂરતા જ હોય છે. એનાથી પછી આગળ હોતા નથી. આપણે ગમે તે સંબંધ લઈ લ્યો, આપણે કદાચ થોડું ઘણું આ આકરું લાગે આપણને પચાવવામાં, પણ આ એકચ્યુઅલી હકીકત છે. આપણે હવે આપણે જોઈએ 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે આ રીતે જો ભગવાનના ધામમાં પહોંચવું હોય આપણે, અને ભગવાનના આપણે જેમાં ભવસાગરને પાર કરવો હોય, એક બ્રિજ બનાવીને અને ભગવાનના ધામ સુધી પહોંચવા માટે આપણે શું લાયકાત કેળવવી જોઈએ, આપણી એલિજિબિલિટી કન્ડિશન શું હોવી જોઈએ, એ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ 5મા શ્લોકમાં આપણને સંપૂર્ણ રીતે ક્લિયર કરે છે. જે મનુષ્ય મિથ્યા પ્રતિષ્ઠા એટલે કે ફોલ્સ ઈગો, મોહ તથા કુસંગથી દૂર રહી. મોહ એટલે કે આ ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણથી, અને કુસંગથી રહી એટલે કે એવા તમો ગુણવાળા માણસોથી આપણે દૂર રહીએ. જેઓ શાશ્વત તત્વને જાણે છે. શાશ્વત એટલે કે પરમાનન્ટ, તત્વ એટલે કે ઈ જ આપણે ભગવાનનો જે અંશ છે આપણે ઈ પરમાત્માને. જેઓ દુન્વયી કામ વાસનાથી નિવૃત્ત થઈ ગયા છે, એટલે કે રાગ દ્વેષ ક્રોધ બધાથી નથી આપણે નિવૃત્ત થઈ ગયા છે, રિટાયર થઈ ગયા છે. જોબમાંથી રિટાયર થઈ જવું અને ભગવાનની ભક્તિમાં આપણે પરોવાઈ જવું, એનો મતલબ એમ નથી કે આપણે દુન્વયી કામ વાસનાથી નિવૃત્ત થઈ ગયા છે. સાચી નિવૃત્તિ એ છે કે ભલે આપણે રિટાયર થયા વગર પણ આપણે ભગવાનની ભક્તિમાં રહીએ અને રાગ દ્વેષ ક્રોધ આપણા મનમાં કોઈ આવે નહીં, અથવા તો કોઈ જાતનો અહંકાર ન આવે. એ આપણી સાચી દુન્વયી ભાવનાથી આપણે નિવૃત્તિ છે. જેઓ સુખ દુઃખના દ્વંદ્વથી મુક્ત થયેલા છે. એટલે કે ભાઈ દ્વંદ એટલે કે ડ્યુઆલિટી, સુખ અને દુઃખ. એટલે કે આપણે જે આગલા બધા અધ્યાયોમાં બી જાણી ગયા, સુખ અને દુઃખ આપણા કર્મોની ગતિ પ્રમાણે આવવાનું જ છે, અને એ જ આપણું જીવન છે. આપણે એના વગર આપણે જીવી ન શકીએ. આજે જેમ કે આપણે કાર્ડિયોગ્રામ હોય, આપણે હંમેશા વિચારીએ કે ભાઈ આપણી લાઈન સ્ટ્રેટ, કાર્ડિયોગ્રામમાં લાઈન શું ઉપર નીચે આપણી જાતી હોય. હવે કોઈ કે ના ભાઈ મારે તો એકદમ સ્ટ્રેટ કાર્ડિયોગ્રામ જોવે છે મારો, તો એવી લાઈફ કોઈ જીવી શકે? સ્ટ્રેટ કાર્ડિયોગ્રામનો મતલબ આપણે જાણીએ છીએ, એ માણસ જ નથી, જીવતો જ નથી. આપણે લાઈફમાં આવા અપ્સ એન્ડ ડાઉન્સ ચાલ્યા જ કરવાના છે, સુખ દુઃખ આવ્યા જ કરવાના છે, પણ એનાથી આપણે મુક્ત થવાનું છે કે ભાઈ આપણે સમજવાનું જે થાય બધું સારું થાય છે અને ભગવાનની કૃપાથી થાય છે. અને જેઓ મોહ રહિત થઈને પરમેશ્વરને શરણાગત કેવી રીતે થવું તે જાણે છે. એટલે કે સંપૂર્ણ મોહ રહિત થઈને આપણે ભગવાનને શરણે જવું છે, તેઓ તે શાશ્વત પદને પામે છે. એટલે કે આ બધી જો એલિજિબિલિટી કન્ડિશન લાયકાત આપણે મેળવી લઈએ તો આપણે ભગવાનના ધામમાં પહોંચવા માટે એલિજિબલ છીએ. જેમ આપણે સ્કૂલ કોલેજમાં એડમિશન લેવું હોય તો કંઈક આપણે એડમિશન ટેસ્ટ ને બધી આપવી પડે કે નહીં, ત્યાં આપણું ઇન્ટરવ્યુ થાય કે નહીં. તો આ જ રીતે ભગવાનના ધામમાં પહોંચ્યા પહેલા આ બધી આપણી લાયકાત આપણે કેળવવી જોઈએ, તો જ આપણે ભગવાનના ધામને લાયક બની શકીએ છીએ અને એમને પામી શકીએ છીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ એના ધામ વિશે એટલે કે સનાતન ધામ જે છે એનું વર્ણન કરે છે. પહેલા આપણે પોતે રિસર્ચ કર્યું કે ચાલો ભગવાનનું ધામ ક્યાં છે, કેવી રીતે બધું આવેલું છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ પોતે પોતાના ધામ વિશે આપણને વર્ણન કરે છે. કે કહે છે કે 6થા શ્લોકમાં, મારું તે પરમધામ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે. એટલે કે ત્યાં શું ઇલેક્ટ્રિસિટી નથી? ઇલેક્ટ્રિસિટી નથી તો આટલી ગરમીમાં એસી વગર કેવી રીતે રહેશું આપણે? અથવા તો ઠંડી આવશે તો આપણને પંખા શું કહેવાય, ત્યાં તો હીટર ને બધું જોવે ને, એ બધું શું નહીં ચાલે આપણે? એટલે કે છે આગળ કે છે, અને ન તો અગ્નિ કે વીજળી દ્વારા. તો આપણે વિચારે કે આવી રીતે કેવી રીતે ત્યાં જવું? નથી ત્યાં અગ્નિ કે નથી વીજળી, ન પંખા ચાલે, ન ઇલેક્ટ્રિસિટી ને ચાલે, ન કાંઈ નથી, તો પછી કેવી રીતે જવું? ત્યાં શું કામે જવું આપણે? શું કે છે સાથે સાથે, જે મનુષ્ય ત્યાં પહોંચી જાય છે તે આ ભૌતિક જગતમાં ફરી પાછા કદી આવતા નથી. એટલે કે જો ભગવાનનું ધામ આપણે પામી લઈએ તો ફરીથી આપણે આ જગતમાં આવતા નથી. હવે આનો પણ સંદર્ભ આપણે સમજી લઈએ કે ત્યાં વીજળી નથી કે અગ્નિ નથી. તો આપણને સૌ પ્રથમ તો એ જાણવાનું છે કે આપણે આજે જગતમાં રહીએ છીએ ને એ અંધકારમય છે. આજે આપણને સૂર્યનો પ્રકાશ મળે ને, સવારે સૂર્ય ઉગે ને ત્યારે આખું આપણે આ જગતમાં આમાં અજવાળું થાય છે. પણ એ જે આધ્યાત્મિક ધામ છે ને, એની આમાં કોઈ અંધકાર નથી આવું.
એ બધું જ્ઞાનથી પ્રકાશિત છે, બધા સેલ્ફ ઇલ્યુમિનેટેડ છે. એને કોઈ બહારના સૂરજની જરૂર પડતી નથી કે એ ઉગે ને એનો પ્રકાશ આવે તો આપણને અજવાળું મળે. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ન તો ત્યાં અગ્નિ છે કે ન વીજળી દ્વારા કોઈ દ્વારા પ્રકાશિત થતું નથી, પણ સ્વયં પ્રકાશિત છે, બધું ઇલ્યુમિનેટેડ છે, બધું જ્ઞાન દ્વારા પ્રકાશિત છે. આપણે એને કોઈ સૂર્ય કે ચંદ્રની ત્યાં જરૂર પડતી નથી. એ આધ્યાત્મિક જગતને આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. એમ નથી સમજવાનું કે ત્યાં કમ્પ્લીટ ડાર્કનેસ છે, પણ ત્યાં અજવાળું જ અજવાળું છે. આપણે પ્રકાશ જ પ્રકાશ છે, જ્ઞાન જ જ્ઞાન છે આપણે, અને બધું પવિત્ર જ છે. આપણે આ રીતે આપણે એને લેવાનું છે. હવે પછી 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અહીંયા આપણે જોશું કે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના જીવ પ્રત્યે કેટલી સરસ કરુણા અથવા દયા બતાવે છે, અને સાચો પ્રેમ છે એમને. આ બધા આપણે એમના જ અંશ છે. આપણે તો એ 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આ બધા જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. જેમ આપણે જાણ્યું હતું ને, સાચો પ્રેમ, સાચો સંબંધ, સાચી લાગણી બધું અહીંયા જ છે આધ્યાત્મિક જગતમાં. આપણે ભૌતિક જગતમાં કાંઈ નથી. આપણે તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધા જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. બધા જીવનના કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ થાય છે. એટલે કે 6 ઇન્દ્રિય, આપણે 5 ઇન્દ્રિય પ્લસ મન, 6 ઇન્દ્રિયો. હવે આમાં કેવી રીતે ભગવાનની કરુણા આપણા પ્રત્યે વર્તાય છે તો એના સંદર્ભમાં આપણે થોડું એક્ઝામ્પલ લઈએ. માની લો એની કોઈ માતા હોય, એના આપણે પુત્રો હોય, અને એ ઘણી મહેનત કરતા હોય, કઠોર સંઘર્ષ કરતા હોય. સવારના પોરમાં 7 વાગ્યામાં ડબ્બો લઈને નીકળી જાય, અને 2-3 કલાકની ટ્રાવેલિંગ કરીને ટ્રેનમાં કે બસમાં કે ગાડી ચલાવીને ગમે તેમ કરીને પોતે કામે જાય. 8-10 કલાકની મજૂરી કરે, ફરી પાછા એ જ આપણે 2-3 કલાકની મજૂરી કરીને પછી પોતે પાછા આવે. એટલે કે કેટલા કલાક થયા? લગભગ 12 થી 14 કલાક જેવા એ લોકોનું થઈ જાય ટાઈમ. અને પછી ટાઈમ કેટલો મળે? આવીને તો હજી જરાક હાથ પગ ધોયા ન હોય, થોડુંક ખાઈ પીએ નહીં, અને તરત ગાડલા ભેગા થઈ જાય. કેટલું સ્ટ્રગલ કરતા હોઈએ છીએ, કેટલો સંઘર્ષ કરતા હોઈએ છીએ. અને માતા પછી એને શું કે, બેટા આટલો બધો થાકી ગયો હોઈશ તું, આટલું બધું સંઘર્ષ કરે, થોડું કામ ઓછું કર ને. એટલે ઓલો શું જવાબ આપે? તમને કઈ ખબર નહીં પડે, મારે ખબર છે હજી કેટલા બધા ઈમેલ ભરવાના છે, આ છે ઓલું છે, મારે કામ તો કરવું જ પડશે ને આમ બધું. એટલે કે કન્ટિન્યુઅસલી આપણે કેટલી ફાઇટ કરીએ છીએ, કેટલો સંઘર્ષ કરીએ છીએ. તો અહીંયા જ ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો જે માતા એના બાળકોને કહે ને, બધા જેમ પુત્રો પુત્રીઓને, કે બેટા આટલું બધું સંઘર્ષ ન કર, થોડો શાંત કર, થોડો ધીમો પડ, થોડું કામ ઓછું કર, આટલું થાકીને શું કરીશ, તારી તબિયતનું ખ્યાલ રાખ. એ રીતે અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ એ જ કહે છે એક માતા તરીકે, કે ભાઈ બધા જગતમાં બધા જીવો મારા સનાતન અંશ છે. જેમ એના પુત્રો માતાના જ અંશ હોય છે, એવી જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધા જીવો મારા જ અંશ છે. અને જે માતા પણ એના બાળકોને કહે છે ને, બેટા આટલું સ્ટ્રગલ કરીને શું મળવાનું છે, એ જ રીતે અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધા જીવનના કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે. ભગવાન પણ જોવે છે બધું. આ લોકો આ ભૌતિક પ્રકૃતિમાં આવીને કેટલો સંઘર્ષ કરી રહ્યા છે. એટલે કે પોતાની કરુણા અને દયા એક માતાની જેમ એ પણ અહીંયા વર્તાવે છે આપણી સમક્ષ. પછી ભગવાન શ્રી કૃષ્ણ 8મા શ્લોકમાં કહે છે આપણને કે જેવી રીતે પવન સુગંધને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. એટલે કે અહીંયા શું છે, એક આત્માની આપણે માઇગ્રેશન પ્રોસેસ આપણને કહે છે. જેમ આપણે માની લો એક દેશમાંથી બીજા દેશમાં જવું હોય તો ઇમિગ્રેશનમાંથી ક્લિયર થવું પડે ને, તો એવી જ રીતે જ્યારે એક શરીરમાંથી બીજું શરીરમાં આત્મા પ્રવેશે છે, આપણે જાણીએ છીએ આત્મા ક્યારે વિનાશ નથી પામતો, તો એક શરીર જ્યારે ત્યાગીને બીજા શરીરમાં પ્રવેશે છે, કેવી રીતે પ્રવેશે છે, એની સાથે શું શું લઈને જાય છે, એ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ એક સરસ મજાની કમ્પેરિઝન આપીને આપણને કહે છે. તો પહેલા આપણે કમ્પેરિઝનને સમજીએ. શું કહે છે કે જેવી રીતે પવન સુગંધને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે. હવે માની લો એક આપણે સમજવા માટે એક દાખલો લઈએ. એક ગુલાબનો બગીચો છે, ગાર્ડન છે, આખું રોઝનું ગાર્ડન છે. આપણે હવે ગાર્ડન થી આપણે થોડાક છેટા ઉભા હોઈએ. પવન તો આપણે જાણીએ છીએ બધી જગ્યાએ પવન વાતો હોય. આપણે છેટા ઉભા હોઈએ ત્યાંથી પણ શું છે, આપણે પવન ગાર્ડન પાસેથી સાઈડથી જે પવન આવતો હોય, હવા આવતી હોય, આપણને એની સુગંધ આવે કે નહીં, સરસ મજાની ગુલાબની. તો એવી જ રીતે જ્યારે એક આત્મા બીજા આત્મામાં પ્રવેશે છે ત્યારે એની સાથે, એટલે કે પવન શું એની સાથે લઈને આવ્યો, તો કે ગુલાબના ફૂલની સુગંધ લઈને આવ્યો. તો એવી રીતે આત્મા જ્યારે એક શરીરમાંથી બીજા શરીરમાં પ્રવેશે છે, એ એની સાથે સાથે શું લઈ જાય છે,
એટલે કે પેલા કમ્પેરિઝન આપી, જેવી રીતે પવન સુગંધ લઈ જાય છે એવી રીતે. તો એવી જ રીતે તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને, એટલે કે મરતી વેળા આપણા જેવો ભાવ હોય, જેવા મનમાં આપણા વિચારો ચાલતા હોય, જ્યાં આપણો જીવ અટકેલો હોય, એ બધા ભાવોને આપણે એક શરીરમાંથી બીજા શરીરમાં પોતે આની સાથે કેરી ફોરવર્ડ કરે છે. જેમ આપણે ભરત મહારાજની સ્ટોરી લીધી હતી ને, કે મરતી વેળા એમના મનમાં હિરણના જ ભાવ હતા, તો હિરણનું શરીર એમને મળે છે. એટલે કે એવી રીતે એક આત્મા એની સાથે આ બધી ચીજો કેરી ફોરવર્ડ કરે છે અને બીજા શરીરમાં પ્રવેશે છે. એટલે કે આ પ્રમાણે આખી આ પ્રોસેસ સમજાવીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે એક શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. એટલે કે એક શરીર છોડી દીધું, એને સાથે જે લઈ જવાનું હતું પોતે બિસ્તરા પોટલા હાથમાં બાંધી લીધા અને પછી બીજા શરીરમાં પોતે એનું નિરૂપણ થઈ ગયું અને એ રીતે પોતે એ પ્રમાણે શરીર ભોગવે. હવે એ જે શરીર મળે છે એ કેવા ટાઈપનું મળે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં આપણને વર્ણવે છે. તો 9મા શ્લોકમાં કહે છે આ પ્રમાણે, એટલે કે આખી આ પ્રોસેસ સમજાવ્યા પછી કહે છે જીવ બીજું સ્થૂળ શરીર ધારણ કરીને અમુક પ્રકારના કાન, આંખ, જીભ, નાક તથા સ્પર્શેન્દ્રિય ત્વચા પ્રાપ્ત કરે છે કે જે મનની આસપાસ જૂથમાં એકત્ર હોય છે. હવે આપણે જોઈએ છીએ કે આપણે ગમે તે પ્રકારનું તમે શરીર લઈ લો, મનુષ્યનું શરીર લઈ લો, હાથીનું શરીર લઈ લો, ગાયનું શરીર લઈ લો, ઘોડાનું શરીર લઈ લો, એ બધામાં આપણને એક સિમિલારિટી શું મળે છે? એક ચહેરા અથવા મોઢું એક આપણે પ્રતીક તરીકે લઈએ, એમાં શું છે આજુબાજુમાં જે બધી આ 5 ઇન્દ્રિયો જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને બધી આવેલી હોય છે. જેમ કે મનુષ્યને પણ આપણા મોઢા ઉપર જ બધી 5 ઇન્દ્રિયો હોય છે. હાથીના પણ એવી જ રીતે તમે મોઢામાં જ જોજો, આજુબાજુમાં જ અલગ અલગ હોય, ખાલી શેપ અલગ હોય. આપણા સાઈડમાં કાન નાના હોય, હાથીના કાન સુપડા જેવડા હોય. એવી રીતે ઊંટના લઈ લો, ઘોડાના લઈ લો, કોઈના બી લઈ લો, પણ એક જ એવી રીતે માઇન્ડની આજુબાજુમાં જ આ બધી ઇન્દ્રિયો થયેલી હોય છે. તો એ જ રીતે કે છે કે જે મનની આસપાસ જૂથમાં એકત્ર થયેલી હોય છે. એ રીતે તે ઇન્દ્રિય વિષયોના એક વિશિષ્ટ સમૂહને ભોગવે છે. એટલે કે અલગ પિક્યુલરિટી હોય છે બધાની અલગ અલગ, પણ આમ જ એક જ ટાઈપની પેટર્ન તમને બધામાં મળશે કે ભાઈ 5 ઇન્દ્રિયો એક જગ્યાએ એકત્રિત થયેલી હોય છે અને ખાલી બહારનું પછી નીચેનું શરીરની પ્રમાણે બધું અલગ પ્રકારનું હોય છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ઇન્દ્રિય વિષયોના એક વિશિષ્ટ સમૂહને ભોગવે છે. હવે આ બધી ચીજ સમજાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને કહે છે કે ભાઈ 10મા શ્લોકમાં આજે આખી આપણને આપણા આત્માની માઇગ્રેશન પ્રોસેસને બધું સમજાવીને કહે છે કે મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી કે જીવ પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે, તેમજ એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. એટલે કે આપણે જો આ બધું જ્ઞાન કેળવેલું હોય, પર્ટિક્યુલરલી જે આપણે ગઈકાલના અધ્યાયમાં જો જ્ઞાન કેળવી લીધું હોય ત્રિગુણી માયાનું, તેમાં ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સ્પષ્ટ રીતે કીધેલું છે કે જે લોકો સતોગુણમાં જીવે છે ઉચ્ચતર લોકમાં જાય છે, જે લોકો રજોગુણમાં જીવે છે આ મૃત્યુ લોકમાં પાછા આવે છે અને જે પ્રમાણે એની ઈચ્છા કેળવેલી હોય એ પ્રમાણેનું શરીર પામે છે. હોઈ શકે પશુનું શરીર મળે, હોઈ શકે મનુષ્યનું શરીર મળે કે જીવજંતુનું કે કાંઈ પણ શરીર મળે. અને જે લોકો તમોગુણમાં જીવતા હોય છે એ લોકો પશુ યોનિમાં જાય છે, એટલે કે નીચેતર લોકમાં જાય છે. આ બધું ચીજ જેને જ્ઞાન કેળવેલું હોય એના બધું ક્લિયર હોય છે, પણ જેને જ્ઞાન નથી હોતું આ બધું કાંઈ ચીજ સમજતા નથી. જેમ આપણે માની લો કોઈ કે નવી ગાડી લીધી હોય, હવે ગાડી ચલાવતા તો આવડતી હોય બરાબર છે ને, અને નવયુવાન છે, સરસ મજાની નવી ગાડી મળી છે અને એ ગાડીને પછી જાય છે, થોડાક વખત ચાલ્યા પછી ગાડીમાં ક્યાંક રસ્તામાં અટકાઈ ગઈ. હવે એ બોનેટ ખોલીને જોવે, એને કઈ સમજવાનું છે? એ કઈ રિપેર કરી શકવાનો છે? કારણ કે ગાડી ચલાવતા શીખો છે, ગાડીને રિપેર કરતા નથી શીખો. તો એવી જ રીતે આપણે શું છે, આ મનુષ્ય જીવન તરીકે આપણે આપણા જીવનને ચલાવી રાખીએ છીએ, પણ આપણે પારખી નથી શકતા કે ભાઈ આપણે કયા ગુણમાં જીવીએ છીએ. જેની સરસ મજાની ભગવાન શ્રી કૃષ્ણ ગઈકાલના અધ્યાયમાં આપણને ટેસ્ટ પણ આપી છે કે કેવી રીતે આપણે પારખવું જોઈએ કયા ગુણમાં આપણે જીવીએ છીએ. આપણે શું ગાડી ચાલે છે ને બસ તો બરાબર ચાલવા દે ને, પણ પછી જેમ કે શું એ ગાડી પોતે તો પારખી ન શકે એટલે પછી મેકેનિક પાસે જાય, વર્કશોપમાં લઈ જાય અને એ જેમ જાણતો હોય તરત ને તરત એનો પ્રોબ્લેમ સોલ્વ કરી દે. એટલે કે એવી રીતે જો આપણે આ જ્ઞાન મેળવીને આપણા જીવનને સરસ રીતે આપણે સમજી જઈએ કે કયા ગુણમાં આપણે જીવીએ છીએ, તો આપણે પણ આપણા જીવનને સુધારી શકીએ. પરંતુ જેની આંખો, એટલે એ જ કહે છે કે જે લોકો જાણેલું હોય, જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી હોય છે તે આ સર્વ જોઈ શકે છે. એટલે કે આ બધી ચીજને જાણીને આપણે એને એપ્લાય કરવાનું છે અને એપ્લાય કરીને આપણા જીવનને સુધારવાનું છે કે ભાઈ આપણે કયા ગુણો આપણામાં વધારે
એનો માત્રા વધારવો જોઈએ. કયા ગુણ આપણામાં ઓછા છે, સતોગુણ ઓછા છે તો વધારવાના, તમોગુણ વધારે છે તો એનો માત્રા 0 અથવા આપણે એકદમ ઓછો કરવાનો છે, અને રજોગુણને પણ આપણે ઓછા કરવાના છે. આ બધું જ્ઞાન કેળવીને આપણે કરવાનું છે. પછી 11મા શ્લોકમાં કહે છે એટલે કે આ બધી આખી પ્રોસેસને શું, અને એક રીતે આપણે કહી શકીએ કે આખી આત્મ સાક્ષાત્કારની પ્રોસેસ છે. આપણે સતોગુણ વધારવાના, રજોગુણ ઓછા કરવાના, તમોગુણને એકદમ ઓછા કરવાના આપણે, અને આસ્તે આસ્તે આપણે આધ્યાત્મિક રસ્તામાં આગળ વધવાનું, અને આધ્યાત્મિક રસ્તામાં આગળ વધીને આપણે આત્મ સાક્ષાત્કાર સુધી લેવલ સુધી પહોંચવાની કોશિશ કરવાની. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા એટલે કે થોડા ઘણા એ લેવલ ઉપર આગળ ચાલે છે અને પ્રયત્નશીલ આધ્યાત્મવાદી એટલે કે પ્રેક્ટિસ કરે છે, આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે. પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી, હજી મોહ માયાથી આવૃત થયેલા છે, અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા નથી, ક્યાંથી સ્થિત થયેલા હોય, જ્યાં સુધી મોહ માયાથી બહાર નથી નીકળી શકતા અને જ્ઞાન બી કેળવી નથી શકતા, તેમાં સ્થિત થવાનો કોઈ સવાલ જ નથી. તેઓ પ્રયત્ન કરવા છતાં જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે. એટલે કે એ લોકોના જે એફર્ટ્સ હોય છે ને, બધા બેકાર એફર્ટ હોય છે. એ લોકો પ્રયત્ન કરે ક્યાંથી થાય, એને પ્રયત્ન કરવામાં પણ ઘણો મુશ્કેલ થાય, કારણ કે એ લોકોને બધું જ્ઞાન જ નથી અને એવી રીતે એ લોકો એમાં આગળ વધી શકતા નથી. પછી હવે 12મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સૂર્યનું તેજ કે જે આ સમગ્ર જગતના અંધકારને દૂર કરે છે. એ જે આપણે આગળ જાણી ગયા કે ભગવાનના ધામને સૂર્ય અને ચંદ્રની જરૂર નથી, ત્યાં કોઈ તેજની જરૂર નથી, પ્રકાશ જ પ્રકાશ છે. પણ આપણી આ ભૌતિક દુનિયાને તેજની જરૂર છે, નહીં પણ સૂર્યની જરૂર છે. તો એ જે આપણને દૂર કરે છે સૂર્યનું તેજ, એનું તેજ ક્યાંથી આવે છે તો કે જે અંધકારને દૂર કરે છે તે મારામાંથી આવે છે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણમાંથી આવે છે. અને ચંદ્રનું તેજ તથા અગ્નિમાનું તેજ પણ મારામાંથી જ ઉત્પન્ન થયેલ છે. એટલે કે આપણે જોઈ શકીએ કે ચંદ્ર પણ એક તેજ હોય છે, એક છાંયો આપ્યા છે આપણને, અને અગ્નિમાં પણ ઉષ્ણતા હોય છે અને એક પ્રકાશ આપવાની શક્તિ હોય છે, તો એ પણ ભગવાનમાંથી જ ઉત્પન્ન થાય છે. આજે કેમ આપણે કોઈ પણ અગ્નિ પ્રગટાવીએ છીએ તો એની જે બે કેરેક્ટરિસ્ટિક્સ છે ઓટોમેટિકલી થઈ જાય છે. કઈ બે કેરેક્ટરિસ્ટિક તો કે ભાઈ થોડોક ઉજાસ આપે, પ્રકાશ આપે અને થોડીક ઉષ્ણતા આપે. પછી માત્રા અલગ અલગ હોય, નાની અગ્નિ હોય તો ઓછો પ્રકાશ ને ઓછી ઉષ્ણતા આપે, અને મોટી અગ્નિ હોય તો વધારે પ્રકાશ અને વધારે ઉષ્ણતા આપે. પણ એ કેમ ઓટોમેટિક થઈ જાય છે? કોણ આવ્યું છે એમાં પ્રકાશ અને ઉષ્ણતા નાખવા કોણ આવ્યું છે આપણે અગ્નિમાં? તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારામાંથી જ ઉત્પન્ન થયેલ છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 13મા શ્લોકમાં આપણને કહે છે, હવે અહીંયાથી ભગવાન શ્રી કૃષ્ણ થોડુંક આપણને ટોપિક ચેન્જ કરીને કહે છે. અત્યાર સુધીમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના શાશ્વત ધામ વિશે આપણને જણાવ્યું, એ શાશ્વત ધામમાં આપણે કેવી રીતે પહોંચવાનું છે એ આપણને જણાવ્યું, અને કેવી રીતે આપણે જ્ઞાન મેળવીને ભગવાનના શાશ્વત ધામ સુધી પહોંચી શકીએ છીએ અને બધું જાણી શકીએ છીએ. એ બધી ચીજો અત્યાર સુધીમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્લિયર કરી. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને થોડોક ટોપિક ચેન્જ કરીને કેવી રીતે આ બધી સૃષ્ટિને બધાનું સર્જન છે, અને સાથે સાથે મનુષ્યનું પણ કેવી રીતે પોતાના રહેલા છે એનો પ્રવાસ થયેલો છે, કેવી રીતે કંટ્રોલ કરે છે એ સમજાવે છે. તો 13મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જે આપણે સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ છે, અગ્નિની ઉષ્ણતા છે, એ પોતે કહે છે કે હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું, અને મારી શક્તિથી જ તેઓ પોતાની ભ્રમણ કક્ષામાં રહે છે. એટલે કે આપણે જાણીએ છીએ ખાલી પૃથ્વી એક ગ્રહ નથી, એક બ્રહ્માંડ નથી, એક ગેલેક્સી નથી, આવા અનેક બ્રહ્માંડો છે, અનેક ગ્રહો છે બધા, અને બધામાં ભગવાન શ્રી કૃષ્ણ પ્રવેશ કરે છે, હાજરી હોય છે એની, અને એ જ પોતે જ એની શક્તિ દ્વારા ભ્રમણ કક્ષામાં રાખે છે. એટલે કે આપણે જાણીએ છીએ કે પૃથ્વી ને બધા ગ્રહો શું છે, ગોળ ગોળ ફરે છે આપણે, અને એની એક ધરી છે, આખી એક્સિસ છે આપણે, એના ઉપર જ એ ફરે છે, અને પાછી કોન્સ્ટન્ટ સ્પીડ ઉપર ફરે છે, અને પાછી કન્ટિન્યુઅસ ફરે છે. તો કોણ, તમે આજે માની લો આપણે વિચારીએ કે ધરતીને આપણે કોણ ફેરવવા જાય છે, કોણ એને કોન્સ્ટન્ટ સ્પીડમાં રાખે છે, કન્ટિન્યુઅસલી એક જ એક્સિસમાં રાખે છે. આજે આપણે ગાડી બી ચલાવતા હોઈએ ને તો બી છે ને ક્યાંક માની લો સ્પીડ લિમિટ લખેલી હોય ને તો એ આપણે 5-10% પ્લસ માઇનસ થાય. 100 કિલોમીટર લખી લે તો એ કદાચ 105 107 થઈ જાય, 90 92 95 થઈ જાય. આપણે કોન્સ્ટન્ટ સ્પીડમાં બી આપણી ગાડી ચલાવી નથી શકતા. તો પછી આ બધી ભ્રમણ કક્ષામાં કોણ રાખે છે? આજે આપણે પૃથ્વીની જે સ્પીડ છે એમાં 1 કિલોમીટરની પણ જે સ્પીડ વધઘટ થાય ને તો એ કેટલો મોટો પ્રલય સર્જાય. અથવા તો જે ડાયરેક્શન જે ધરી ઉપર ફરે છે એમાં અડધો ડિગ્રીનો પણ આમ તેમ થાય ને, ઈસ્ટ વેસ્ટ નોર્થ સાઉથ, તો પણ કેટલો મોટો પ્રલય સર્જાય. કન્ટિન્યુઅસ કોન્સ્ટન્ટ સ્પીડ અને સેમ એક્સિસ ઉપર
કોણ એને ધર્મ ફેરવે છે? એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારી શક્તિથી જ પોતાની ભ્રમણ કક્ષામાં રાખે છે. તો આના સંદર્ભમાં જેમ આપણે કે ને ન્યૂટનનો ગ્રેવિટેશનલ લો છે, હવે અહીંયા ભગવદ્ ગીતામાં 5000 વર્ષો પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આપણને ગ્રેવિટેશન લો સમજાવેલો છે. તો આપણે કેવી રીતે કહી શકીએ કે ભાઈ ન્યૂટને ગ્રેવિટેશન લો નો આવિષ્કાર કર્યો છે? એને તો ખાલી ગોઈતો છે અને આપણને એ ટાઈપનું એને અનુવાદ કરીને આપ્યો છે ઇંગ્લિશમાં કે ગમે તેમ કયો. બાકી આ જે ગ્રેવિટેશનલ લો છે, ગ્રેવિટેશનલ ફોર્સ જે છે, એ કોની શક્તિ છે? ભગવાનની શક્તિ છે, બાકી કોઈની શક્તિ નથી. અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એ જ આપણને કહે છે. પછી કહે છે ચંદ્ર થઈને હું સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. એટલે કે આ ચીજ આપણે અહીંયા થોડી સંક્ષિપ્તમાં સમજી લઈએ. આપણે જે બધા વેજીટેબલ્સ, ફ્રૂટ્સ અને બધું જે પાકે છે એમાં શું છે, આજે ઘણું બધું ઓર્ગેનિક ફાર્મિંગ ને બધું ચાલે છે. તો એમાં છે ને ચંદ્રની જે લાઇટ હોય, અમુક દિવસે ચંદ્રની લાઇટની તીવ્રતા વધારે હોય, ડ્યુરેશન વધારે હોય, તો એ લોકો ઘણું બધું એમાં સ્ટડી કરે છે અને એના પ્રમાણે એ લોકો આખું ઓર્ગેનિક ફાર્મિંગ ને બધું કરે છે આપણે. અને એ પ્રમાણે અલગ અલગ ફ્રૂટ્સ, વેજીટેબલ્સ ને બધું એ લોકો ઉગાડે છે. તો એ પણ ક્યાંથી આવે છે? તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ચંદ્ર થઈને હું સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. આજે જેમ કે અત્યારે ઉનાળો છે, હમણાં કેરીની સિઝન આવશે. હવે આપણા ભારત દેશમાં જ કેટલી અલગ અલગ જાતની કેરીઓ છે. હવે દરેક કેરીનો તમે જોજો શેપ અલગ હોય છે, કલર અલગ હોય છે, અંદરથી એનો કલર અલગ હોય છે, એનો સ્વાદ બી અલગ હોય છે, એની મીઠાશ બી અલગ હોય છે. આપણે તો આ બધું કોણ આપે છે? તમે કહેશો એ બીજમાંથી આવે છે. શું એ બીજમાંથી આવે છે? જો બીજમાંથી આવતું હોય તો જેટલા બીજ આપણે રોપીએ બધામાંથી આંબા પાકવા જોઈએ ને. બધામાંથી તો પાકતા નથી. કોકમાં ફળ સારા બી નથી આવતા, કોકમાં ફળ બહુ સારા આવે છે. આ બધું ક્યાંથી આવે છે? એ જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ચંદ્ર થઈને હું સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. એટલે કે એક રીતે આપણે જોઈએ હવે અહીંયાથી જેમ કીધું ને, ભગવાન અલગ અલગ વિષયોનું આપણને જ્ઞાન આપશે. જેમ કે અહીંયા પહેલામાં આપણે શું સમજી શકીએ છીએ, આપણને જ્યોગ્રાફિકલ નોલેજ મળે છે અથવા તો ફિઝિક્સનું નોલેજ મળે છે કે જે આપણને લો ઓફ ગ્રેવિટેશન ને બધું. અને અહીંયાથી આપણે કહી શકીએ કે આપણને બોટાનીનું નોલેજ મળે છે આપણને કે કેવી રીતે બધું અલગ અલગ જીવ, બધા વનસ્પતિઓમાં સ્વાદ ને બધું થાય છે. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણી પાચન પ્રક્રિયાનું પણ આપણને જ્ઞાન આપશે. તો કે છે હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ વૈશ્વનાર છું અને હું શ્વાસ પ્રશ્વાસમાં રહીને 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. આપણે જાણીએ છીએ કે આપણા ઇન્ટેસ્ટાઇનમાં અથવા તો સ્મોલ ઇન્ટેસ્ટાઇનમાં એક પ્રકારનું એસિડ હોય છે જેને કહેવાય છે આપણે હાઇડ્રોક્લોરિક એસિડ. હવે દરેકે દરેક કોઈ પણ એસિડ લ્યો, હાઇડ્રોક્લોરિક એસિડ તો બહુ માઇલ્ડ એસિડ છે, પણ દરેક એસિડની પણ એક કેરેક્ટરિસ્ટિક્સ હોય છે. જેમ અગ્નિની 2 હોય છે એમ એસિડની પણ એક હોય છે. શું? તો કે હંમેશા જ્વલનશીલ હોય છે. એ થોડું થોડું આપણને જલવાની જ ફિલિંગ આપે અને કન્ટિન્યુઅસલી જલતું જ રહે એસિડ આપણે. તો એ શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ? જઠરાગ્નિ તરીકે. એટલે કે આપણા ઇન્ટેસ્ટાઇનમાં જે હાઇડ્રોક્લોરિક એસિડ છે એને ભગવાન શ્રી કૃષ્ણ જઠરાગ્નિ તરીકે કહે છે. જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ. અને હું શ્વાસ પ્રશ્વાસમાં. હવે એ જે આપણે એસિડની કન્ટિન્યુઅસલી જે જ્વલનશીલ છે એ કેવી રીતે કન્ટિન્યુઅસલી જલતું રહે છે? તો કે ભાઈ શ્વાસ પ્રશ્વાસ, આપણે જે શ્વાસ લઈએ છીએ, શ્વાસ બહાર કાઢીએ છીએ, દ્વારા બી આપણે કન્ટિન્યુઅસલી એસિડની જ્વલન શક્તિ રહે છે. અને કે છે કે 4 પ્રકારના અન્નનું પ્રચાર. 4 પ્રકારના અન્નનું એટલે કે શું? આપણે કે કોઈ પણ અનાજ આપણે ખાઈએ તો આપણે એને 4 રીતે કરીએ છીએ, ચાટીને, ચગડીને, ચૂસીને અને ચબાવીને. એટલે કે 4 પ્રકારથી આપણે ખોરાકને આપણે અંદર નાખીએ છીએ. અને પછી કે છે અન્નનું પાચન કરું છું. આપણે એકવાર ખોરાક તો અંદર નાખી દીધો, હવે અંદરની જે આખી પાચન ક્રિયા એ કોણ કરે છે? આપણે એટલે આખી ડાયજેસ્ટિવ સિસ્ટમ જે છે એ કોનાથી ચાલે છે? તો એ પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પાચન કરું છે. એટલે કે એ પણ એમની શક્તિ દ્વારા જ આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમ ચાલે છે. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને હજી એક નોલેજ આપે છે, આગળ જ્ઞાન આપે છે આપણને કે આપણી નર્વસ સિસ્ટમ બી કેવી રીતે ચાલે છે. હું દરેક જીવના હૃદયમાં રહેલો છું. એટલે કે આપણા હાર્ટમાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે, હૃદયમાં રહેલા છે. હવે હાર્ટનું મેઇન ફંક્શન શું છે? તો કે ભાઈ બ્લડ સર્ક્યુલેશન કરાવવાનું. તો બ્લડ સર્ક્યુલેશન બી આપણે ભગવાન થકી જ થાય છે, એના વગર એ પણ ન થાય આપણે. અને પછી હજી આગળ કે છે કે મારાથી સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. હવે આપણે બ્રેઇન અથવા મગજ એટલે કે આખી નર્વસ સિસ્ટમ જે છે એનું મેઇન ફંક્શન શું હોય છે? તો કે ભાઈ આપણે જ્ઞાન મેળવવું, જ્ઞાન મેળવીને આપણા મેમોરી અથવા સ્મૃતિમાં આપણે રાખી મૂકવું અને જરૂર હોય ત્યારે આપણે એને એપ્લાય કરવું. અને કોઈ ચીજ આપણને યાદ બી નથી રહેતી એટલે વિસ્મૃતિ. તો આ બધું પણ ક્યાંથી આપણને આવે છે?
એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારાથી જ સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. તો તમે અહીંયા જો આ 2-3 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કેટલું સરસ આપણું જ્ઞાન આપ્યું. આપણને જ્યોગ્રાફીનું જ્ઞાન આપ્યું, ફિઝિક્સનું જ્ઞાન આપ્યું, બોટાનીનું જ્ઞાન આપ્યું, આપણું બ્લડ સર્ક્યુલેશન સિસ્ટમ આપ્યું, આપણને નર્વસ સિસ્ટમનું જ્ઞાન આપ્યું, ડાયજેસ્ટિવ સિસ્ટમનું જ્ઞાન આપ્યું. આપણી 4 મેઇન સિસ્ટમ હોય આપણા બોડીમાં: સર્ક્યુલેશન સિસ્ટમ, ડાયજેસ્ટિવ સિસ્ટમ, નર્વસ સિસ્ટમ અને એક્સક્રીશન સિસ્ટમ. આ બધી સિસ્ટમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારા થકી જ ચાલે છે આપણે. પછી કહે છે સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. એટલે કે બધા વેદો સબ્જેક્ટ ટોપિક શું છે? વોટ ઇઝ ધ સબ્જેક્ટ મેટર ઓફ ઓલ વેદાસ તમારે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ જ છે. આપણે ભગવાનને જાણવાની કોશિશ કરીએ છીએ. નિસંદેહ હું જ વેદોનો સંકલન કરતા છું. અને વેદોને બનાવ્યા છે બી કોણે? તો કે ભગવાને જ બનાવ્યા છે. અને સર્વ વેદોનો જ્ઞાતા પણ હું જ છું. અને ડેફિનેટલી જેને જ્ઞાતા હોય એ જ તો બનાવી શકે ને. એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પોતે જ જ્ઞાતા છે અને પોતે જ સંકલન કરતા છે. અને એનો વિષય પણ એ જ છે કે ભગવાનને આપણે જાણવું. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 16મા શ્લોકથી આપણને, જેનો આપણે અધ્યાયનું નામ છે પુરુષોત્તમ યોગ, એના તરફ હવે ભગવાન શ્રી કૃષ્ણ આગળ વધે છે. અને અહીંયા આપણને તફાવત સમજાશે કે ભાઈ આત્મા અને પરમાત્મા અલગ છે આપણે. તો અહીંયા 16મા શ્લોકમાં પહેલા કહે છે કે જીવના 2 પ્રકાર છે. એકદમ સ્પષ્ટ રીતે કીધેલું છે કે ચ્યુત અને અચ્યુત. એટલે કે ચ્યુત એટલે કે શું ભાઈ? પેરિશેબલ. અને અચ્યુત એટલે કે શું ભાઈ? નોન પેરિશેબલ. ભૌતિક જગતમાં પ્રત્યેક જીવ ચ્યુત અથવા પતનશીલ હોય છે અને આધ્યાત્મિક જગતમાં પ્રત્યેક જીવ અચ્યુત હોય છે. પહેલા આપણે આ ચીજને સમજી લઈએ. ભૌતિક જગતમાં જે કોઈ પણ જીવ છે એને આપણે જીવાત્મા તરીકે કહી શકીએ આપણે. એ શું છે? પતનશીલ છે. હવે તમે કહેશો કે ભાઈ આત્માને તો ક્યારેય આપણે મરાતી નથી, છેદી નથી શકાતી, બાળી નથી શકાતી, સવલું, તો પછી પતનશીલ કેવી રીતે? પતનશીલનો મતલબ એ છે કે ભાઈ ડિગ્રેડેશન, એટલે કે ડાઉનગ્રેડ થવું. આપણે કહે ને કે ભાઈ અધોગતિ થઈ, એનું પતન થયું, એ પડી ગયો, એ વિચલિત થઈ ગયો, એ ભટકાઈ ગયો, એવી રીતે. તો અહીંયા જે આપણે ભૌતિક દુનિયામાં જે જીવાત્મા આવેલી છે એ હોઈ શકે અપગ્રેડ બી થાય, હોઈ શકે ડાઉનગ્રેડ બી થાય. એટલા માટે એને પતનશીલ કહેવાય છે. અહીંયા એવું નથી કે ભાઈ જીવનો નાશ થઈ જાય છે, એ આત્માનો નાશ થઈ જાય છે, એ રીતે નથી સમજવાનું. એટલે કે આપણે જો સારા ગુણમાં જીવતા હોઈએ તો જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ 14મા અધ્યાયમાં કહ્યું, આપણે ઉચ્ચતર લોકમાં જઈએ, એટલે કે આપણે અપગ્રેડ થયું આપણે. અને બીજું શું કે બીજું આપણે તમો ગુણમાં જીવતા હોઈએ તો આપણે ડાઉનગ્રેડ થઈએ, એટલે કે પતનશીલ થયું. એટલા માટે કહે છે કે ભાઈ ચ્યુત છે અથવા પતનશીલ છે. અને બીજું શું કહે છે? આધ્યાત્મિક જગતમાં પ્રત્યેક જીવ અચ્યુત છે. અચ્યુત એટલે કે શું? નોન પેરિશેબલ. એટલે કે એકદમ ફર્મ, જે ચીજમાં હોય એમાં ને એમાં જ રહે. તો ડેફિનેટલી એનો પણ મતલબ આપણે કેવી રીતે સમજવાનો છે કે ભાઈ એક આત્મા જ્યારે આધ્યાત્મિક જગતમાં પહોંચી ગઈ, એટલે કે ભગવાનના સનાતન ધામમાં પહોંચી ગઈ, તો ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? ફરીથી ત્યાંથી પાછી આવતી નથી. એટલે કે પછી એનો કોઈ ડાઉનગ્રેડ કે અપગ્રેડ થવાનો કોઈ સવાલ જ નથી રહેતો. એ એકદમ કોન્સ્ટન્ટ રહે છે. એટલે કે અચ્યુતનો મિનિંગ એ થયો. એટલે કે આવી રીતે આપણે પેરિશેબલ અથવા નોન પેરિશેબલ, ચેન્જેબલ અથવા નોન ચેન્જેબલ એવી રીતે લઈ શકીએ આપણે, અથવા તો અપગ્રેડ અથવા ડાઉનગ્રેડ એવી રીતે. એટલે કે આમ એટલે અહીંયા જીવાત્મા જે છે એ આવી રીતે પેરિશેબલ છે, અપગ્રેડ ડાઉનગ્રેડ થયા રાખે છે. પણ જે અચ્યુત આત્મા છે, જે ભગવાનના ધામમાં પહોંચી ગઈ છે, એ ક્યારેય એનું અપગ્રેડ ડાઉનગ્રેડ કે કઈ થતું નથી. એટલા માટે અચ્યુત કહેવાય છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જીવના 2 પ્રકાર છે. આઈ હોપ ધીસ ઇઝ ક્લિયર ટુ એવરીવન. કારણ કે આ ચીજ પહેલા બહુ સમજવી છે, આ બેઝિક ચીજ છે. પછી આપણે હવે પરમાત્મા ઉપર જશું. હરે કૃષ્ણ. બધાને ક્લિયર થઈ ગયું? યસ પ્રભુજી. પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હવે આપણે જોઈએ ભગવાન. પ્રભુજી થોડો ડાઉટ હતો. હા. કૃષ્ણ ભગવાનને અચ્યુત કહી શકાય કે ચ્યુત કહી શકાય? કૃષ્ણ ભગવાન અચ્યુત છે. અર્જુન પણ જોજો ભગવદ ગીતાના અનેક શ્લોકમાં અચ્યુત તરીકે વર્ણવે છે ભગવાન શ્રી કૃષ્ણને. હા, કોઈ ડાઉટ જ નથી. અચ્યુત છે. અચ્યુતમ કેશવમ આવે છે ને પ્રભુજી? અચ્યુતમ કેશવ કૃષ્ણ દામોદરમ. અચ્યુત એટલે કોઈ દિવસ પતન ન થાય, અચ્યુત કોઈ કહેવાય. દિવસ પતન ન થાય. હા, બરોબર. ખૂબ સરસ. 2 મિનિટ વધારે લઈશ, ટાઈમ થઈ ગયો છે. પણ થોડું ડિટેલમાં આજે સમજાયું તો એટલે ટાઈમ લાગ્યો, કે બાકી શ્લોક તો ઓછા જ છે. બસ હવે 1-2 શ્લોક જ બાકી છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 17મા શ્લોકમાં આપણને પરમાત્માની વ્યાખ્યા આપે છે. આ બંને ઉપરાંત, એટલે કે ચ્યુત અને અચ્યુત, એટલે કે એક જ છે પણ એના 2 વિભાગ કરેલા છે. આ બંને ઉપરાંત એક પરમ પુરુષ પરમાત્મા છે, જેઓ સાક્ષાત અવિનાશી ભગવાન છે
અને જેઓ ત્રણેય લોકમાં પ્રવેશ કરીને તે સર્વનું પાલન કરી રહ્યા છે. ત્રણેય લોક એટલે કે ઉચ્ચતર લોક, મૃત્યુ લોક અને નીચે પાતાળ લોક, એવી રીતે 3 લોક રહેવાના છે. અને એના બધા સબ ડિવિઝન તરીકે ટોટલ 14 લોક થાય છે એવી રીતે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પોતે પૂર્ણ પુરુષોત્તમ પરમાત્મા છે અને એવી રીતે બધા લોકોમાં પ્રવેશ કરે છે અને બધાનું પાલન પોષણની પોતે કરી રહ્યા છે. હવે નેક્સ્ટ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 18મા શ્લોકમાં એકદમ ક્લિયરલી કે હું ક્ષર તથા અક્ષર બેઉથી પર છું અને તેથી હું સર્વોત્તમ છું. તે કારણે હું આ જગતમાં તથા વેદોમાં પરમ પુરુષ તરીકે પ્રખ્યાત છું. એકદમ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની આપણને વ્યાખ્યા પરિભાષા આ શ્લોકમાંથી મળી જાય છે અને એ આત્માથી અલગ છે એ રીતે પણ આપણે એસ્ટાબ્લિશ કરી શકીએ છીએ અહીંયા, કારણ કે અહીંયા પોતે જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ક્ષર અથવા અક્ષર એટલે કે ચ્યુત અથવા અચ્યુત, એનો બીજા રિપ્લેસમેન્ટ શબ્દ છે આપણે ક્ષર અને અક્ષર એવી રીતે. બેઉથી પર છું એટલે કે બંનેથી પર છે. જે જીવના 2 પ્રકાર બતાવ્યા ચ્યુત અને અચ્યુત અથવા તો ક્ષર અને અક્ષર, જેને આપણે સરસ રીતે સમજ્યા, એનાથી ઉપર તો કે પરમાત્મા. અને ઈ સર્વોત્તમ છે, સુપ્રીમ છે અને એટલા જ કારણે એને આપણે આ જગતમાં તથા વેદોમાં પરમ પુરુષ તરીકે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે આપણે જાણીએ છીએ. આઈ હોપ ઇટ ઇઝ ક્લિયર કે હવે આત્મા અલગ છે, પરમાત્મા અલગ છે. જીવ આત્માના 2 પ્રકાર છે, પરમાત્મા એ બંનેની ઉપર છે આપણે. પછી હવે 19મા શ્લોકમાં કહે છે કે જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે તે બધું જાણનારો છે. માટે હે ભરતપુત્ર, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. આ બધું જ્ઞાન આવી જાય તો પછી હવે અલ્ટિમેટ ખાલી એક જ ચીજ બાકી રહે ને, ભગવાનની ભક્તિ કરવાની. અને એ જ ભક્તિ દ્વારા આપણે પુલ બાંધી શકીએ છીએ આ ભવસાગરને તરવાનો, અને એ પુલને પાર કરીને આપણે ભગવાનના ધામમાં પહોંચી શકીએ છીએ. પછી છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે એટલે કે મોસ્ટ સિક્રેટ નોલેજ છે અને તે મેં હવે પ્રગટ કર્યો છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધું આપણી સમક્ષ વર્ણન કર્યું છે. જે કોઈ મનુષ્ય સમજી જાય છે તે બુદ્ધિમાન થઈ જશે. એટલે કે જો આ જ્ઞાન મળી જાય ને તો જ આપણે બુદ્ધિમાન કહેવાય. બાકી કોઈ પીએચડી ડિગ્રી વળીને આપણે બુદ્ધિમાન નથી થવાના. અને તેના પ્રયાસો સંપૂર્ણ થશે. ક્યાં પ્રયાસો? તો કે ભગવાનને પ્રાપ્ત કરવાના, ભગવાનના ધામમાં પહોંચવાના. એ રીતે આપણા પ્રયાસો અથવા એફર્ટ આપણે સંપૂર્ણ થશે, એમાં આપણને સક્સેસ મળશે. એટલે કે આ રીતે અહીં આપણો 15મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. પાંચાકલ્પતરુ ભયશ્ચ કૃપા સિંધુ ભ્યવચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદને પ્રણામ. સોરી 2-3 મિનિટ વધારે લીધી. કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. પ્રભુ હરે સત કૃષ્ણ અને પ્રભુ. અક્ષત પરિવાર સમજાવો ને જરા. શેનો પ્રશ્ન? સત અને અક્ષત. આપણે ચ્યુત અને અચ્યુત જે લીધા ને એનો જ આપણે રિપ્લેસ વર્ડ છે અથવા તો અનધર વર્ડ કહી શકીએ ક્ષર અને અક્ષર તરીકે. તો ચ્યુત અને અચ્યુત નો મિનિંગ છે આપણે પતનશીલ, અને પતનશીલ નો આપણે સમજ્યા કે અહીંયા જે જીવાત્મા જે છે એ ડાઉનગ્રેડ અપગ્રેડ થઈ શકે. એવી જ રીતે ક્ષર અને અક્ષર પેરિશેબલ. હા, પેરિશેબલ. પ્રભુજી અક્ષય પુરુષોત્તમ નહીં કહેતા, અક્ષર પુરુષોત્તમ એ રીતનું. હા, અક્ષય પુરુષોત્તમ બરોબર. આપણામાંથી એક અક્ષય પ્રભુજીનું નામ બી અક્ષય છે. સરસ નામ છે. પ્રભુજી લાસ્ટમાં જે શ્લોક હતો ને 15.19માં, એમાં ભગવાન અર્જુનને કહે છે ભરતપુત્ર, તો એ કઈ રીતનું હોય છે? ભરતપુત્ર કહે છે, સમજાવજો. ઓકે, હા, ભરતપુત્ર એટલે કે એ બધા ભરત વંશજીઓ હતા. આપણે જે ભરત રાજા હતા ને એમના ધૃતરાષ્ટ્ર ને પાંડવ ને બધા છે ને આપણે વંશજ હતા. એટલા માટે એ રીતે એને ભગવાન શ્રી કૃષ્ણ એ વંશના નું નામ લઈને ભરત વંશી તરીકે વર્ણવે છે અને ભરતપુત્ર તરીકે વર્ણવે છે. જે આપણે આગલા 8મા અધ્યાયમાં જોઈ રહ્યા હતા ને ભરત રાજા, ઈ જ એટલે ભરત આ જે રાજા. હરણવાળી સ્ટોરી હતી એ જ ભરત રાજા. ઓકે. અને ઈ જ વંશજના બધા હતા. ઓકે ઓકે. અને બીજો ક્વેશ્ચન એ હતો પ્રભુજી, ગઈકાલના અધ્યાયમાં થોડું કે જે આપણે કીધું હતું કે બધા આપણે ભગવાનના અંશ છીએ અને આપણી જે ઈચ્છા અનુસાર આપણી જે મતલબ ઇન્દ્રિય તૃપ્તિ માટે થઈને આપણને ભગવાને અહીંયા ભૌતિક જે છે જગત એમાં મોકલ્યા છે, બરોબર? હવે આમાં તમે 15.6માં એમ કીધું કે ભગવાન કહે છે કે મીન્સ કે મારા જે પરમ ધામને પામે છે એ એમને પછી પાછા આવવાનું રહેતું નથી અહીંયા ભૌતિક જગતમાં. તો મીન્સ કે ત્યાં ગયા પછી ઇન્દ્રિય તૃપ્તિ કે ઈચ્છા કઈ જાગે તો પાછું અહીંયા આવવું પડે છે કે નથી આવવું પડતું?
ના પ્રભુજી, આપણે જો ભગવાનના ધામને પામી જાય ને તો પછી ત્યાં આપણને ઇન્દ્રિય તૃપ્તિ અથવા શરીર સુખ જેવું કઈ રહેતું નથી. બધી આપણી દિવ્ય ઇન્દ્રિયો થઈ જાય છે અને ત્યાં ફક્ત ને ફક્ત એક જ રસ હોય છે, ભગવાનનું સાનિધ્ય અને ભગવાનની ભક્તિ અને એમની સાથે જોડાયેલા રહેવું. બીજું કોઈ આપણને ત્યાં ભૌતિક દુનિયાની પછી કોઈ આપણને ઇન્દ્રિય વિષયો જાગૃત જ નથી થતા. એટલા માટે આપણે ફરીથી પાછું અહીંયા નથી આવવું પડતું. ઓકે, પણ મીન્સ કે આપણે તો સનાતન અંશ છીએ, ભગવાન એવું કહે છે. તો જ્યારે શરૂઆત હશે, મીન્સ કે અત્યારે નહીં પણ બહુ ટાઈમ પહેલા, તો આપણે તો ભગવાનના ધામમાં જશું ને એ ટાઈમે, એમ આઈ થિંક. હા, તો આપણે અહીંયા આવ્યા કેમ? હવે એ છે ને બહુ સરસ પ્રશ્ન છે આપનો કે ભાઈ આપણે અહીંયા આવ્યા કેવી રીતે. તો આના સંદર્ભમાં છે ને આપણે એક ચીજ સમજી લઈએ કે જ્યારે આ સૃષ્ટિનું સર્જન તો આપણને ખબર નથી, અનાદિકાળથી ચાલ્યું આવે છે અને ફરીથી પાછું એનું પ્રલય થાય છે અને પ્રલય થયા પછી છે ને અનેક વર્ષો સુધી છે ને સુષુપ્ત અવસ્થામાં ભગવાનમાં સમાયેલું રહે છે. અને પછી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ બ્રહ્માજીને ક્રિએટ કરે છે તમારે, એટલે કે દરેક બ્રહ્માંડના અલગ અલગ બ્રહ્માજી હોય છે અને એ બ્રહ્માજી પછી પોતાની સૃષ્ટિને આગળ વધારે છે. તો એ રીતે આપણે કહી શકીએ કે જે પહેલો જીવાત્મા જે હોય છે ને એ તો સંપૂર્ણ રીતે આપણે ભગવાનના સનાતન અંશમાંથી જ આપણે બ્રહ્મા દ્વારા જ ક્રિએટ થયેલો હોય છે. અને પછી જે આગળ સૃષ્ટિ જે ચાલે છે ને એમાં પછી અલગ અલગ જીવાત્મા આપણે એ ડેવલપ થાય છે અથવા તો આગળ વધે છે સૃષ્ટિ, અને એ પોતાની ઈચ્છા કેળવે છે અથવા તો એને જે સ્વતંત્રતા મળે છે એનો એ ગેરલાભ રહે છે. એ પ્રમાણે પછી અલગ અલગ ટાઈપની બધી 84 લાઈફ ટાઈપમાં એ લોકોને શરીર મળે છે અને એવી રીતે એનું રૂપાંતર અથવા જન્મોજન્મ પ્રમાણે થયા રાખે છે. એટલે કે પહેલો જે જીવ આપણે બ્રહ્માજી કહીએ ને એ તો ડેફિનેટલી સનાતન આત્મા છે, પણ એમાંથી જે બધા જીવ થાય છે ને એ આવી રીતે ઈચ્છા કેળવીને આગળ વધે છે. હું તો દુખાલયની અંદર સ્વતંત્રતા ભોગવવા માટે આવીએ છીએ એવો અર્થ થાય. હા, બરાબર. આઈ હોપ ક્લિયર થઈ ગયું કમલ પ્રભુજી. જી પ્રભુજી. મીન્સ કે આપણે જે ઇન્દ્રિય તૃપ્તિની ઈચ્છા માટે જ અહીંયા ભગવાને આ જે ભૌતિક જગત બનાવ્યું છે, એમ એનો મતલબ તો? હા, એકદમ બરોબર, એકદમ. કે આપણે જે ભોગવી શકીએ સ્વતંત્રતા પ્રમાણે, આપણને માઇનોરિટી સ્વતંત્રતા મળેલી છે એના માટે. એકદમ બરાબર સમજ્યા. બસ એ જ આપણે સ્વતંત્રતાનો ગેરલાભ લઈએ છીએ. ઓકે, હરે કૃષ્ણ પ્રભુ. અને ગેરલાભ કદાચ ત્રિગુણી માયાના હિસાબે. હા, એ આપણે ગઈકાલના અધ્યાયમાં સમજ્યા ને કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને તો સોંપી દે છે માતાના ખોળામાં. ત્રિગુણી માયા આપણી માતા છે અને એના ખોળામાં આપણને સોંપી દે છે. હવે આપણા ઉપર ડિપેન્ડ કરે છે કે આપણે કયું રમકડું ચૂઝ કરવું, સતોગુણ વાળે લેવું, રજોગુણ વાળું કે લેવું કે તમોગુણ વાળું લેવું. બસ બરાબર પ્રભુ. દીપ્તિ માતાજી, આઈ હોપ આપનો પ્રશ્ન બી ક્લિયર થયો હશે. જી પ્રભુજી. પ્રભુજી, મને એમ થાય છે કે પરમાત્મા આ આત્મા છે, પરમાત્માનો અંશ એવું સમજી શકાય? હા, ડેફિનેટલી પરમાત્માનો અંશ જ છે ને આત્મા. ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ કહે છે ને આ ભૌતિક જગતમાં દરેક જીવ મારા અંશ છે. 7મા શ્લોકમાં જ કહે છે ને આપણને. જી પ્રભુજી. અને ભૌતિક પ્રકૃતિની સાથે કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, એ જ રીતે વર્ણવે છે. ક્લિયર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, ચાલો તો બીજા કોઈ પ્રશ્ન ન હોય તો આજે આપણે વિરામ લેશું. કાલે પણ બહુ સરસ મજાનો અધ્યાય છે, 16મો અધ્યાય છે, દૈવાસુર વિભાગ યોગ. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી.